યોગ મિશ્ર ભક્તિ આવી, જેમાં આપણે જોયું કે અલગ અલગ પ્રકારના યોગીઓ, જ્ઞાનીઓ, તપસ્વીઓ એ ભક્તિ કરતા હોય, મતલબ એની યોગમાં સાધના કરતા હોય અને એનું મૃત્યુ થાય તો કઈ રીતના એની ગતિ થઈ શકે. જેમાં બે પ્રકારના માર્ગ ભગવાને આપણને ગઈકાલે બતાવ્યા, જે આપણે જાણ્યું. બરાબર, એક તો પ્રકાશનો માર્ગ અને એક અંધકારનો માર્ગ. એના સિવાય જ્ઞાનીઓ જે ઓમ ઉચ્ચારણ કરી અને કૃષ્ણનું ચિંતન કરતા હોય એ લોકોની ગતિ. યોગીઓ જે ષટચક્ર યોગનું સાધના કરી અને દ્રષ્ટિને બે ભ્રમરોની વચ્ચે અને પ્રાણને બ્રહ્મરંધ્ર ઉપર સ્થિર કરે, સ્થાપિત કરી અને જે કહેવાય પ્રાણ છોડવાની જે તૈયારી કરતા હોય, આવા યોગીઓની ગતિ કેવી રીતના થાય, કયા સમયે એને પ્રાણ છોડે તો સારી ગતિ થાય, આ બધી ચર્ચાઓ થઈ. પણ એમાં એ જે અધ્યાય હતો 8મો, એ યોગ મિશ્ર ભક્તિ હતી. એની અંદર અલગ અલગ પ્રકારના યોગ, જ્ઞાન યોગ, અષ્ટાંગ યોગ, ષટચક્ર યોગ, હઠ યોગ. બરાબર. પણ હવે અહીંથી જે ફરીથી ભગવાન મેન ટ્રેક ઉપર આવે છે. મેન ટ્રેક કયો છે? અનન્ય ભક્તિ વાળું, જે 7મા અધ્યાયમાં ભગવાને ચાલુ કર્યો હતો. એ જ 7મા અધ્યાય વાળો જે મેઇન ટ્રેક છે એ ફરીથી ભગવાન 9મા અધ્યાયની કન્ટિન્યુટીમાં આપી રહ્યા છે. બરાબર. એટલે 7મો અને 9મો અધ્યાય છે એ આમ જોઈ તો સમાન છે, કારણ કે બે કનેક્ટેડ ચેપ્ટર છે, 7મો અને 9મો. 8મો છે એ ડાયવર્ઝન છે. બરાબર. અને હવે આ 9મો અધ્યાય છે પરમ ગુહ્ય જ્ઞાન. એટલે પ્રભુપાદજીએ આમનું ટાઇટલ આપ્યું છે મોસ્ટ કોન્ફિડેન્શિયલ નોલેજ. પરમ ગુહ્ય જ્ઞાન મતલબ બધા આના વિશે જાણતા નથી. બરાબર. આ ચેપ્ટર એવું છે, પરમ ગુહ્ય જ્ઞાન, કે એ ચેપ્ટર કોને સમજાશે એ તો ભગવાન પેલા શ્લોકની અંદર જ કહી દે છે કે ભગવદ્ ગીતા કોને સમજાશે. બરાબર, પેલા જ ચેપ્ટરની અંદર. તો અનન્ય ભક્તિ યોગનું જે ચેપ્ટર 9મું પરમ ગુહ્ય જ્ઞાન, એ અધ્યાયની અંદર અલગ અલગ વિભાગોની ચર્ચા આપણે કરીશું. સાંભળવાની શું લાયકાત હોવી જોઈએ, અચિંત્ય ભેદાભેદ, ભગવાનનો આ સૃષ્ટિ સાથેનો સંબંધ, ભગવાનના ઉપાસકો અને સર્વોચ્ચ ઉદ્દેશ્ય, અને છેલ્લે સિદ્ધિ ભક્તિ કરવાની ભવ્યતા. આમ કરીને 9મા અધ્યાયને અલગ અલગ 4 વિભાગમાં વહેંચવામાં આવ્યો છે. પહેલો જે વિભાગ છે 1 થી 3 શ્લોક જ છે પેલા વિભાગમાં, અને એમાં કૃષ્ણ વિશે સાંભળવું, એનું મહત્વ અને સાંભળવા માટેની લાયકાતો અને ગેરલાયકાતો. આની પહેલા પણ એક લાયકાત આવી છે ભગવદ્ ગીતા સાંભળવા માટેની. કઈ લાયકાત છે? કોને ભગવદ્ ગીતા સમજાશે? કયા અધ્યાયમાં શું લાયકાત ભગવાને આપી હતી? જે ઈર્ષ્યા નથી કરતો તેને ભગવદ્ ગીતા સમજાશે ભગવાનની. ઓકે. આની પહેલા એક ચેપ્ટર ની અંદર બહુ ક્લિયર કટ ગાઈડલાઇન્સ આપી છે. એ કઈ ગાઈડલાઇન છે? ભક્તો અસી મેં સખા છે. ભક્તો અસી મેં સખા ચેતી. બરાબર, એકદમ ક્લિયર કે ભગવદ્ ગીતા વાંચવાની, સમજવાની પદ્ધતિ અને એની લાયકાત કયા ચેપ્ટરમાં છે? લાયકાત અને પદ્ધતિ બને અધ્યાય 4. અધ્યાય 4, ચોથા અધ્યાયનો પહેલો શ્લોક જે છે, બરાબર, એ સમજાવે છે આપણને પદ્ધતિ. બરાબર. અને બીજો શ્લોક અને જે ત્રીજો શ્લોક છે એ આપણને લાયકાત સમજાવે છે. ભક્તો અસીમે સખા છે. પેલા બીજા શ્લોકની અંદર પદ્ધતિ એટલે કે ગુરુ શિષ્ય પરંપરા, અને પછીના શ્લોકની અંદર લાયકાત એટલે કે ભક્તો અસીમે સખા ચેતી. એટલે એકવાર લાયકાતની ચર્ચા તો થઈ ગઈ છે. ભગવાન હજી એ ડિટેલમાં જઈ રહ્યા છે કે શું લાયકાત હશે તો ભગવદ્ ગીતા સમજાશે. બરાબર. અને શું લાયકાત બરાબર હોવી જોઈએ. તો પેલો જે શ્લોક છે એ કૃષ્ણને જાણવાની યોગ્યતા. બરાબર. અને એની અંદર ભગવાન જે દિવ્ય ગુણ આપે છે, દિવ્ય ગુણ છે અનસૂય વે. અનસૂય વે. શ્રી ભગવાન ઉવાચ. ભગવાન બોલી રહ્યા છે. બરાબર. અર્જુનનો પ્રશ્ન નથી. હવે શું કામ પ્રશ્ન નથી તમને ખ્યાલ આવી ગયો હશે ને? શું કામ અહીંયા અર્જુનનો પ્રશ્ન નથી? ચાલો હું પ્રશ્ન પૂછી દઉં. અર્જુનનો પ્રશ્ન નથી, ડાયરેક્ટ ભગવાન બોલે છે. આવું કેમ? બોલો, હેન્ડ રેઝ કરવો જોઈએ. બોલો બોલો બોલો, જેવું આવડે એવું બોલો. ઓકે, એક હેન્ડ રેઝ છે. બીજા કોઈ બોલો. તો મેં આ ક્લાસ ચાલુ કર્યો ત્યારે 10 કહેવાય કે 10 મિનિટ જે ચર્ચા કરી, બરાબર, એ ચર્ચા એના ઉપર તો હતી આખી એ ચર્ચા કે શું કામ એ ભગવાનનો પ્રશ્ન નથી.
શૈલેષ ભટ્ટ પ્રભુ બોલો જોઈએ. હરે કૃષ્ણ પ્રભુજી. હા. 7મા અધ્યાયમાં ભગવાને પરમ ગુહ્ય જ્ઞાન આપવાનું ચાલુ કર્યું હતું અને હા. અર્જુનજીને વચ્ચે ક્વેશ્ચન થયો, એટલે હમ. એ ક્વેશ્ચન માંથી ભગવાને રૂટ ડાયવર્ટ કરી અને એ ક્વેશ્ચન નો બ્રહ્માને બીજી બધી ડિટેલ્સ આપી હમ. અને પછી ભગવાને એ જ પરમ ગુહ્ય જ્ઞાન જે આપતા હતા, ભગવાન હમ. વિશે જે જ્ઞાન આપતા હતા એ એમણે ફરીથી 9મા અધ્યાયમાં આપવાનું શરૂ કર્યું. એટલે અહીંયા હા, નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એક્ઝેક્ટ. એટલે પ્રશ્ન નથી. આ અર્જુનનો શું કામ પ્રશ્ન નથી ભાઈ? બરાબર, કારણ કે 7મા અધ્યાયનું કન્ટિન્યુટી ચેપ્ટર છે આ. અર્જુનનો પ્રશ્ન ઉપસ્થિત થયો હતો 6થા અધ્યાયના અંતે 6.47. યોગીનામ અપી સર્વેષામ મદ્ગતે અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયુક્ત તમમત. આ જ્યારે કહ્યું ને ત્યારે અર્જુનના હૃદયમાં ઉપસ્થિત થયેલા પ્રશ્નના જવાબના સંદર્ભમાં ભગવાન 7મા અધ્યાયની શરૂઆત કરી. પણ 7મા અધ્યાયમાં 2 શ્લોક અઘરા આવ્યા તો અર્જુને વચ્ચે પ્રશ્ન પૂછ્યા, તો ભગવાને 8મો અધ્યાય અર્જુનના વચ્ચે પૂછેલા પ્રશ્નનો જવાબ છે. એ 8મું ચેપ્ટર છે. પણ 9મું ચેપ્ટર છે એ તો ઓલા પ્રશ્નનો જવાબ જ ચાલી રહ્યો છે. કયો? 6.47 વાળો, કે કૃષ્ણ તમને જાણવા છે અમારે, તમારા વિશે અમે જાણીશું તો શ્રદ્ધાવાન ભજતે યો મામ થશે, તો તમારા વિશે ચિંતન થશે. તો ભગવાન એ જ કન્ટિન્યુટીમાં જાય છે, 7મા અધ્યાયની કન્ટિન્યુટીમાં. એટલે અહીંયા પ્રશ્ન નથી 9મા અધ્યાયની શરૂઆતમાં. અર્જુન એવું નથી કહેતું કે ભગવાન મને પરમ ગુહ્ય જ્ઞાન આપો. આ તો પરમેશ્વરનું જ્ઞાન 7મો અધ્યાય અને એનું થોડુંક એક્સટેન્ડેડ વર્ઝન એટલે 9મો અધ્યાય એટલે પરમ ગુહ્ય જ્ઞાન છે. એ બે કન્ટિન્યુટીમાં અધ્યાય છે. એટલા માટે અર્જુનનો પ્રશ્ન નથી આવ્યો. શ્રી ભગવાન ઉવાચ ઇદમ તુ તે ગુહ્યતમમ પ્રવક્ષ્યામિ અનસૂયવે. અર્જુન, પ્રવક્ષ્યામિ, હું તને કહીશ. તો ભગવાન તમે શું કામ અર્જુનને આ જ્ઞાન આપશો? પ્રવક્ષ્યામિ, વાય? તો ભગવાન કહે છે કે અનસૂયવે. અનસૂયવે એટલે અર્જુન તું ઈર્ષા નથી કરતો. ઈર્ષા કોને હોય? જે લોકો ભોગી હોય ને એને ઈર્ષા હોય. બરાબર. જેને કૃષ્ણના શરણે નથી જવું, જેને દાસ નથી બનવું, જેને આ જગતની અંદર પોતે ભોગતા બનવું છે, બરાબર, એને ઈર્ષા હોવાની. અરે ભાઈ, અમે નથી માનતા કૃષ્ણને. બરાબર, તમારા કૃષ્ણએ શું કર્યું હતું અમને ખબર છે. કૃષ્ણ રાસલીલા કરતા હતા, કૃષ્ણએ ચોરી કરીને માખણ ખાધું છે. બરાબર, આવા ભગવાન ન હોય. તમારા કૃષ્ણનો તો જન્મ થયો હતો, તમારા કૃષ્ણને તીર લાગી ગયું. બાલકા તીર્થમાં હજી પણ એ જગ્યા છે, મૃત્યુ પામ્યા છે કૃષ્ણ. જેનો જન્મ થાય, જે મરી જાય, ભગવાન ના હોય. શું કામ? ભગવાન કહે છે કે ઈર્ષા મારી કરી રહ્યા છે, એનાથી એ સહન નથી થતું. બરાબર. તો આવા કેટલાય સંપ્રદાયો, પંથ છે જે આ વસ્તુ સમજી નથી શકતા. બરાબર, કે કૃષ્ણ અહીંયા આવે છે, એ મનુષ્ય સ્વરૂપે આવે છે. માનુષ્યમ તનુમાસિત. બરાબર. તો ઘણા બધાને એમ લાગે કે આપણા જેવા જ મનુષ્ય છે, પણ એ લોકો એ સમજી નથી શકતા કે કૃષ્ણ અહીંયા આવ્યા તો કૃષ્ણની જે કઈ લીલા થઈ એવી કોઈ દિવસ કોઈ વ્યક્તિ વિશેષ કોઈ લીલા કરી શકે છે? કોઈ કરી છે? કૃષ્ણએ રાસલીલા કરી છે, બરાબર, પણ બધી જ ગોપીઓના કૃષ્ણ સેપરેટ છે. ભાગવતમાં વેદવ્યાસજી લખે છે કૃષ્ણએ 16,108 લગ્ન કર્યા છે, તો 16,108 કૃષ્ણ સેપરેટ છે, બધાના કૃષ્ણ જુદા. કૃષ્ણ 6 દિવસના હોય, પૂતનાનો વધ કરે છે. કૃષ્ણ 7 વર્ષના હોય, ગિરી ગોવર્ધન પર્વત ચટલી આંગળી ઉપર ઉપાડે છે, એ પણ ડાબા હાથને. 7 દિવસ ને 7 રાત્રિ. અને એવું નહીં કે એમાં બિલકુલ એને કઈ થાક લાગ્યો છે, બિલકુલ સ્મિત વેરી રહ્યા છે. બરાબર, કોઈ ભૂખ નહીં, કોઈ તરસ નહીં, કાંઈ નહીં. તો આવું કોઈ વ્યક્તિ છે ખરું કે જેને આવું, આમાંથી કોઈ એકાદી અડધી કઈ લીલા કોઈ કરી શક્યું હોય? બરાબર. તો આ કોઈ મનુષ્યનું કામ નથી. આગળ ભગવાને સ્વયં કીધું છે, હું જ ભગવાન છું, છતાં પણ લોકો એ સ્વીકારી શકતા નથી. એટલે આવા લોકો આપને પ્રશ્ન કરતા હોય, તમારા કૃષ્ણ ભગવાન હોય તો ક્યાં છે અત્યારે? મારી સામે એને ઉપસ્થિત કરો. બરાબર. ઈર્ષા છે એકચ્યુઅલી. બરાબર. એટલે આવા જે ઈર્ષાળુ લોકો છે, બરાબર, અથવા તો એમ કે ભગવાનને કોઈ રૂપ નથી. ભગવાન કેવા છે? નિરાકાર. ભગવાનના રૂપથી ઈર્ષા છે. બરાબર. જ્યારે શ્રીમદ ભાગવતમની અંદર 4થા ખંડની અંદર રુદ્ર ગીતની અંદર સ્વયં શિવજી સ્તુતિ કરી રહ્યા છે. અને સ્વયં શિવજી છે એ ભગવાન કૃષ્ણની સ્તુતિ કરીને કહે છે કે તમે જ મહાવિષ્ણુ છો, તમે જ ગર્ભોદક્ષાય વિષ્ણુ છો, તમે જ શિરોદક્ષાય વિષ્ણુ છો, અને તમારા ચરણોમાં મારા નમન હજો. કોણ કહે છે? સ્વયં શિવજી કહી રહ્યા છે. બરાબર. સ્વયં સુખદેવજી
શ્રીમદ ભાગવતમ સ્કંદ બીજો અને અધ્યાય પેલો જો વાંચો, બીજો સ્કંદનો અધ્યાય પેલો, ત્યાં ભગવાનના રૂપ ઉપર ધ્યાન કરવાની ચર્ચા પોતે વેદવ્યાસજી લખી રહ્યા છે અને એની પદ્ધતિ પણ આપી રહ્યા છે કે ચરણ કમળમાં ધ્યાન કરવું જોઈએ, ભગવાનના અલગ અલગ અંગનું ધ્યાન કરવું જોઈએ, ભગવાનના હસ્તકમળનું ધ્યાન કરવું જોઈએ, ભગવાનના નેત્ર કમળનું ધ્યાન કરવું જોઈએ, ભગવાનના મુખ કમળનું ધ્યાન કરવું જોઈએ. બરાબર. તો મતલબ ભગવાનને રૂપ છે, ભગવાન નિરાકાર નથી. જેટલા પણ વિષ્ણુ મંદિર છે, રામચંદ્રજીના મંદિર છે, કૃષ્ણ મંદિર છે, એમાં જે પૂજા થઈ રહી છે એ પૂતળા પૂજા નથી. જ્યાં નિરાકારવાદીઓ, માયાવાદીઓ, બરાબર, અલગ અલગ જે કહેવાતા સંપ્રદાયો, અપસંપ્રદાયો જે છે એવું માને છે કે ના અમે મૂર્તિ પૂજામાં નથી માનતા, વેદની અંદર મૂર્તિ પૂજાનો નિષેધ આપેલો છે. એટલે સમજવું જોઈએ કે વેદની અંદર એ પણ આપેલું છે કે પ્રાણ પ્રતિષ્ઠાના બરાબર મંત્ર આપેલા છે, કઈ રીતના પ્રાણ પ્રતિષ્ઠા થાય. વેદની અંદર એ પણ આપેલું છે કોની પ્રાણ પ્રતિષ્ઠા થાય અને કોની પ્રાણ પ્રતિષ્ઠા ના થાય, એ વેદની અંદર એ પણ આપેલું છે. પણ નહીં, અમને ગમે એટલું અમે લઈશું અને અમને નહીં ગમે એટલું અમે નહીં સ્વીકાર્યું. આ આપણી હાલત છે. શાસ્ત્રમાંથી આપણને જેટલું ગમે એટલું જ આપણે લઈ શકાય, લેવાનું. એનાથી વધારે તો કે અમે પચાવી નથી શકતા એટલે અમે નહીં માન્યું. અમારે માનવું નહીં, માનવું હોય તો શાસ્ત્ર સંપૂર્ણ માનો, બરાબર ને. શાસ્ત્ર અધૂરું નથી માની શકતા, શાસ્ત્રને સંપૂર્ણ જ માનવું પડે, બધા જ શ્લોકોને ફોલો કરવા પડે, બરાબર. એટલે એ ભગવાન સમજાવી રહ્યા છે ઈર્ષા. તો આવા લોકોની ઈર્ષા છે. ભગવાન નિરાકાર છે, આપણે એમ કહી કે ભાઈ તમારું, તો કે હા. અચ્છા, નિરાકારનું જ્ઞાન ક્યાંથી આવ્યું? 2-3 દિવસ પહેલા મેં તમને વાત કરી કે એક સંપ્રદાયના વ્યક્તિને મારે મળવાનું થયું. એમ કે છે કે ભગવાનનું કોઈ સ્વરૂપ નથી, કૃષ્ણ તો બાળક છે, બાળક કોઈ દી બાપ ના બની શકે, બરાબર. બાપ કોણ છે? તો કે નિરાકાર છે. અચ્છા, નિરાકારનું જ્ઞાન તમારી પાસે આવ્યું ક્યાંથી? કોઈ પણ પંથ સંપ્રદાય પાસે નિરાકારનું જ્ઞાન ક્યાંથી આવ્યું? કોઈ નિરાકાર પ્રગટ થઈને જ્ઞાન આપવા આવ્યું હતું? બરાબર. તમારા ગુરુ પાસેથી તમે જ્ઞાન લીધું હશે. ગુરુ સાકાર છે. ઇવન જે માયાવાદી જે છે, બરાબર, શંકરાચાર્ય પરંપરા છે, એમાં પણ જે શંકરાચાર્યની પૂજા તો થાય જ છે મૂર્તિ સ્વરૂપે. એને મૂર્તિ રાખી છે, હાર પહેરાવે, બધું કરે છે. અચ્છા, તો એનું સ્વરૂપ છે, તમારા ગુરુનું સ્વરૂપ છે, તમારી પાસે જેને જ્ઞાન આવ્યું એનું સ્વરૂપ છે, તમારું પોતાનું એક રૂપ છે, તમારા પિતાજીનું એક રૂપ છે, તમારા દાદાનું રૂપ છે, તો કે આ અમારા દાદાનું રૂપ છે, બરાબર. તમારા પરદાદા, તો કે હા પરદાદા ગુજરી ગયા પણ ફોટામાં છે, અમે જોયું છે, મોટી મોટી મૂછું છે, માથે પાઘડી છે, દાઢી છે, દાદા છે, બંડી પહેરીને બેઠા છે, એનું રૂપ છે. કે ફોટો નિરાકારનો રાખ્યો જ ઘરમાં, બરાબર, કે આમ ખાલી જ્યોતિ? કોણ? તો કે આ દાદા છે, અમે એમાંથી આવ્યા છીએ. કોઈ છે આવું કે ઘરમાં ફોટો એવો રાખ્યો હોય કે જ્યોતિ? કોણ? તો કે મારા પપ્પાના પપ્પા છે, એ જ્યોતિ, બરાબર, પપ્પા સીધા એમાંથી આવ્યા હતા. નહીં, તમારા પપ્પાના પપ્પાનું રૂપ છે, એના પપ્પાનું રૂપ છે, એના પપ્પાનું રૂપ છે, દાદા પરદાદા, 8મી પેઢી, 10મી પેઢી, 200મી પેઢી, 500મી પેઢી એ રૂપ છે. કૃષ્ણનું રૂપ નથી. આને કહેવાય મૂર્ખામી. ખાલી લોજિકલી આગળ વિચારો ને તોય ખબર પડે કે રૂપમાંથી જે આપણે આવી શકીએ. એક પણ આ જગતની એક પણ વસ્તુ એવી બતાવો જે નિરાકારમાંથી પ્રગટ થઈ શકે. જેનું પેલા રૂપ જ નથી, એ આગળ રૂપ કેવી રીતના લઈ શકે છે? એવી કોઈ વસ્તુ છે? તમારા ઘરમાં લાકડાનું ફર્નિચર છે, તો પેલા વૃક્ષના સ્વરૂપમાં હતું, વૃક્ષ પેલા બીજના સ્વરૂપમાં હતું, બીજ પેલા વૃક્ષના સ્વરૂપમાં હતું, રૂપમાં જ હતું. એ રૂપ કન્વર્ટ થાય છે. એમ ભગવાનનું એક ઓરિજિનલ મૂળ શ્યામ સુંદર સ્વરૂપ છે. અને ભગવાન એની યોગ માયા શક્તિ દ્વારા અલગ અલગ એના લીલા અવતારો છે, એના ગુણા અવતારો છે, એના મનવંતર અવતારો છે, સત્યાવેશ અવતારો છે, યુગ અવતારો છે. આ અલગ અલગ ભગવાન એના રૂપ લે છે. ભગવાનનું રૂપ છે, ભગવાન નિરાકાર નથી. નિરાકાર ભગવાનનું એક પાસું છે, ભગવાનના શરીરમાંથી નીકળતું તેજ. અને ભગવાન કણ કણમાં બિરાજમાન છે, અને જે આપણી આ ભૌતિક ઇન્દ્રિયોથી દેખાતા નથી, એટલે આપણે એમ કહીએ છીએ કે ભગવાન કણ કણમાં બિરાજમાન છે, બરાબર. હા, એ ભગવાનનું નિરાકાર પાસું કહેવાય. એ આપણને દેખાતું નથી એટલે આપણે નિરાકાર કહીએ છીએ. બાકી એ પણ બરાબર મૂર્તિમાન સ્વરૂપે, શિરોદક્ષાએ વિષ્ણુ સ્વરૂપે બિરાજમાન છે ત્યાં. પ્રહલાદ મહારાજને પૂછ્યું હતું ને હિરણ્યકશ્યપુએ કે તારો ભગવાન છે આ સ્તંભમાં? બરાબર, તારો ભગવાન આ મેટલના સ્તંભમાં કે સિમેન્ટનો જે સ્તંભ છે એમાં છે? તો ભગવાન નરસિંહદેવ ત્યાં પ્રગટ થયા. મતલબ ભગવાન કણ કણમાં છે, બરાબર. પણ એવી દિવ્ય દ્રષ્ટિ હશે તો તમે જોઈ શકશો. એવું નથી કે કણ કણમાં કૃષ્ણ છે, કણ કણમાં વિષ્ણુ છે એટલે એનું કોઈ રૂપ નથી, નિરાકાર છે.
આને કહેવાય ઈર્ષા. તો આવી અલગ અલગ પ્રકારની લોકોની ઈર્ષા હોય, નિરાકાર વાળાની ઈર્ષા હોય, કર્મી લોકોની ઈર્ષા હોય, નાસ્તિક લોકોની ઈર્ષા હોય, અલગ અલગ ધર્મ સંપ્રદાય વાળા જે છે કહેવાતા સંપ્રદાયો, એની ભગવાન પ્રત્યેની ઈર્ષા હોય. બરાબર. એટલે ભગવાન એમ કહે છે કે આ ઈર્ષા જે કરે છે ને એને આ જ્ઞાન પ્રાપ્ત નહીં થાય, કારણ કે આ ગુહ્ય જ્ઞાન છે. અને હું એને જ આ સાક્ષાત્કાર કરવાનું જ્ઞાન જણાવીશ કે જે મારી ઈર્ષા નથી કરતો. અને એ કોઈ જાણી જશે તો ભૌતિક અસ્તિત્વના સર્વ ક્લેશોમાંથી મુક્ત થઈ જશે. બરાબર. મતલબ ભગવાનના એક એક શબ્દમાં આપણને વિશ્વાસ હોવો જોઈએ. વિશ્વાસ એક એક શબ્દ ઉપર. આ બહુ જ મહત્વની આ લાયકાત છે. તમને પ્રશ્ન થાય ને કે આપણે શું કામ આ ભૌતિક જગતમાં છીએ, આ જ શ્લોકને તમે ઊંધી રીતે હજી વાંચો તો તમને ખબર પડી જાય કે કૃષ્ણ એમ કહે છે કે અર્જુન તું મારી ઈર્ષા નથી કરતો એટલે હું તને જ્ઞાન આપીશ, અને એટલા માટે તું અહીંથી ક્લેશોમાંથી મુક્ત થઈને મારા ધામમાં આવીશ. અચ્છા, તો આપણે અહીંયા શું કામ છીએ? આનું ઊંધું તમે વિચારો આ શ્લોકમાં કે આપણે ઈર્ષા કરીએ છીએ એટલે આપણે ગુહ્ય જ્ઞાન મળતું નથી અને એટલા માટે આપણે ભૌતિક જગતમાં છીએ. બરાબર ને? આ શ્લોકને બે રીતના સમજી શકાય છે, પણ ભગવાન ડાયરેક્ટલી કહેતા નથી. તમે આની પહેલા મને પ્રશ્ન પૂછ્યો છો કે એવો ડાયરેક્ટ કોઈ શ્લોક છે? તો મેં તમને ત્યારે પણ કીધું હતું કૃષ્ણ તમને મને ડાયરેક્ટલી નથી કહેતા કે ભાઈ તમે ઈર્ષા કરો છો. અહીંયા શું કામ કે છે? અર્જુનને કહે છે. અહીંયા તમને મને નથી કીધા. સંબોધન કોનું કર્યું છે? અર્જુન, અર્જુન તું મારી ઈર્ષા નથી કરતો. તે તો અર્જુનને ખબર છે કે ઈર્ષા નથી કરતો, કૃષ્ણને ખબર છે કે અર્જુન ઈર્ષા નથી કરતો. તો આ બેનો સંવાદ છે સાંભળવા માટે ભગવદ ગીતા યુદ્ધ ભૂમિ ઉપર બોલાઈ. ધારેત ને તો ભગવાન એક રૂમની અંદર અર્જુનને બોલાવે અને અર્જુનને કૃષ્ણ વાત કરી લે, કોઈને ખબર પડે નહીં. કોઈને દિવ્ય દ્રષ્ટિ આપવાની જરૂર ન હોય, કોઈ સંજયને ખબર ન પડે, કોઈને કઈ ખબર પડે. યુદ્ધ ચાલુ થયું એની પહેલા એક દિવસ અગાઉ અર્જુન કૃષ્ણને એક રૂમમાં બેસાડી, અર્જુન અને કૃષ્ણ એક રૂમમાં બેસી અને ભગવદ ગીતાની ચર્ચા કરી શકતા હતા ને, પણ એ નથી કરી. શું કામ નથી કરી? કારણ કે એ ચર્ચા એમના માટે છે જ નહીં, અર્જુન માટે. એ ચર્ચા આપણા માટે છે. એટલે યુદ્ધ ભૂમિ ઉપર ચર્ચા થઈ છે કે જેની નોંધ બધા ઋષિઓ, દેવી દેવતાઓ, સ્વયં વેદવ્યાસજી, સંજય આ બધા આ ચર્ચાની નોંધ લે. બરાબર. અને એને આગળ પરંપરામાં આપે. આવું કૃષ્ણ ઈચ્છતા હતા. આ જ્ઞાન અર્જુન માટે નથી. તો ઈર્ષા કોણ કરી રહ્યું છે? આપણે. અર્જુન ઈર્ષા નથી કરતા, એટલે આપણે આ જગતમાં છીએ. તો અહીંથી બહાર નીકળવાનો રસ્તો શું? તો કે એ ઈર્ષા ભગવાન પ્રત્યેની દૂર થાય. કેવી રીતના થશે ભાઈ? તો કે પરમ ગુહ્ય જ્ઞાન લઈશું કૃષ્ણનું, તો ધીમે ધીમે આપણને કૃષ્ણ પ્રત્યેની ઈર્ષા દૂર થશે. જો તમે માનો કે ના માનો, પણ તમારો મારો આ જગતમાં જન્મ થવો ને એ જ કૃષ્ણની ઈર્ષા છે. જો કૃષ્ણની આપણે ઈર્ષા ના કરી હોત ને તમે હું આ 84 લાખ યોનિમાં ના હોત. બરાબર. ભલે આપણે ભક્તિમાં છીએ, બધું બરાબર છે, પણ મનુષ્ય જન્મ મળવો આપણને બદ્ધ જીવાત્મા તરીકે, મુક્ત જીવાત્મા તરીકે નહીં. લાઈક સનાતન ગોસ્વામી, રૂપ ગોસ્વામી, આચાર્ય પરંપરા, એ મુક્ત જીવાત્માઓ છે. બદ્ધ જીવાત્મા તરીકે તમારું આ ભૌતિક જગતમાં આવવું, આ એનો જ મતલબ છે કે તમે કૃષ્ણની ઈર્ષા કરીને આવ્યા છો, તમે ભાગીને આવ્યા છો, તમે હું ભગોળા છીએ. તો હવે આ ઈર્ષા જો દૂર થશે તો ફરીથી આપણને ધામ પ્રાપ્ત થશે. ઓકે, હવે ખબર પડી ગઈ ને શું કામ આપણે અહીંયા છીએ આ જગતની અંદર? તમારા પ્રશ્નનો જવાબ એ શ્લોકની અંદર છુપાયેલો છે. ઓકે, હવે ભગવદ ગીતાની અંદર 3 મુખ્ય જ્ઞાન છે. એમાં ગુહ્ય, ગુહ્યતમ, ગુહ્યતર અને ગુહ્યતમ. બરાબર. જેને ગોપનીય જ્ઞાન કહેવાય, વધુ ગોપનીય અને સૌથી ગોપનીય. તો પહેલું તો બીજા અધ્યાયમાં જ આપ્યું હતું કે આપણે શરીર નથી, આત્મા છીએ. બરાબર. ગુહ્ય, ગુહ્યતર જ્ઞાન જે છે એ 7મા અધ્યાય 8મા અધ્યાયમાં આપ્યું. ભગવાન કોણ છે અને એની શક્તિઓ વિશેની ચર્ચા. અને અહીંયા જે ચર્ચા થવાની છે ધેટ ઇઝ અનન્ય ભક્તિ. આને કહેવાય ગુહ્યતમ જ્ઞાન. પહેલા એ જાણ્યું કે હું કોણ છું, બીજું એ જાણ્યું કે ભગવાન કોણ છે, અને ત્રીજું એ જાણ્યું કે મારો ભગવાન સાથેનો શું સંબંધ છે. આ 3 પ્રશ્ન અને એના 3 જવાબ, એટલે ગુહ્ય જ્ઞાન, ગુહ્યતર જ્ઞાન, ગુહ્યતમ જ્ઞાન. બીજો ત્રીજો અધ્યાય, 7મો 8મો અધ્યાય અને 9મો અધ્યાય. 9મો અધ્યાય પૂરો થાય તો ભગવદ ગીતાના 3 જે ઇસેન્સ જે છે, અમૃત છે ભગવદ ગીતાનું, એ તમને પ્રાપ્ત થઈ જાય છે 9મા અધ્યાયના અંતે. એટલા માટે આ અધ્યાયને પરમ ગુહ્ય જ્ઞાન તરીકે ઓળખવામાં આવે છે. બરાબર. તો ઈર્ષા નહીં હોય તો, અને સાધન શું? તો કે પ્રવક્ષ્યામી, અર્જુન તું સાંભળ. આની પહેલા પણ મેં તમને કીધું છે ને સાંભળવાનું કેટલું મહત્વ છે. અને આગળ 18મા અધ્યાયમાં કૃષ્ણ સ્વયં કહેશે કે કોઈ વ્યક્તિ ધારો કે લખી નથી શકતું, વાંચી નથી શકતું,
ઇલિટરેટ છે, અભણ છે, તો એનો ઉદ્ધાર ના થાય? તો થાય ને. ભગવાને ખાલી એટલું કીધું છે, ખાલી સાંભળીને, ખાલી શ્રવણ કરીને, ઓનલી શ્રવણ. જેટલા ભગવાન દયાળુ છે ને, એટલા જ ભગવાનના ભક્તો પણ દયાળુ છે. 2 દિવસ પહેલા હું એક વિડીયો જોતો હતો. ઇઝ હોલીનેસ ભક્તિ વિકાસ સ્વામી મહારાજ, તમે નામ સાંભળ્યું હશે, બરાબર. એ દીક્ષા આપી રહ્યા હતા, ભક્તિ વિકાસ સ્વામી મહારાજ. કોને દીક્ષા આપી રહ્યા હતા ખબર છે? જે હજારો કિલોમીટર દૂર છે, ભક્તિ વિકાસ સ્વામી મહારાજ છે, બરાબર. આઈસીયુ માં એડમિટ છે એક માતાજી, બરાબર. એ માતાજીના 2 છોકરા છે, એ દીક્ષિત છે. અને બંને જે પ્રભુજી છે, એમની વિનંતી હતી કે મારા મમ્મી આઈસીયુ માં છે અને તબિયત ખૂબ ખરાબ છે, તો તમે એને દીક્ષા આપો, ગુરુ શિષ્ય પરંપરામાં જોડી દો, તો એમનો તમારી કૃપા થકી ઉદ્ધાર થઈ જાય. તો મહારાજ છે એ ઓનલાઈન ઝૂમ ઉપર આવી અને એમને દીક્ષા આપે છે, બરાબર, ઓનલાઈન, બરાબર. અને ત્યાં માળા છે પ્રભુજી આપે છે ગુરુ મહારાજ વતી, અને ગુરુ મહારાજ અહીંયા પ્રભુપાદ અને આચાર્ય પરંપરા વતી દીક્ષા આપે છે અને નામ આપે છે, ચંદ્રભાગા દેવીદાસ એવું નામ આપે છે. તો આ જોઈને આપણને એમ થાય કે કેટલા વૈષ્ણવો કૃપાળુ છે, કેટલા કૃપાળુ છે. આઈસીયુ માં એડમિટ હોય અને છેલ્લે છેલ્લે એમ કે ના ના હું દીક્ષા આપી દઉં, જેથી આ જીવનો ઉદ્ધાર થઈ જાય. પણ તમને ખબર છે ને કે જયારે દીક્ષા આપવામાં આવે ને, તો એ ગુરુ તમને ત્યાં સુધી છોડતા નથી જ્યાં સુધી તમે ભગવદ્ધામ ના જાઓ. યેન કેન પ્રકારે કોઈ ને કોઈ સ્વરૂપે તમારી સામે પ્રગટ થાય. જેમ કે બિલ્વ મંગલ ઠાકોરની આપણે કથા લીધી હતી, તો ઇવન ઓલી જે ગણિકા હતી, વેશ્યા હતી, એના શરીરમાં, ચિંતામણીના શરીરમાં બિલ્વ મંગલ ઠાકોરના ગુરુ પ્રગટ થઈને જ્ઞાન આપે છે, બરાબર. તો ગુરુ સાથ છોડતા નથી. તો આટલા કૃપાળુ હોય છે. જેમ ભગવાન એ કહે છે ખાલી સાંભળીને, એમ ભગવાનના ભક્તો છે એ પણ ગમે ત્યાંથી પરંપરામાં જોડી અને શ્રવણ કરાવીને આપણે ભગવદ્ધામ લઈ જાય છે. અને આ થશે તો ભૌતિક અસ્તિત્વના બધા દુઃખોમાંથી આપણે મુક્ત થઈ જાય. શ્રવણનું ખૂબ મહત્વ છે. આપણે વારંવાર શ્લોકે લીધો છે, શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. પ્રહલાદ મહારાજ જે છે એ નવધા ભક્તિની જે વાત કરે છે એની ચર્ચા છે. અલગ અલગ ઉદાહરણ પણ છે. 9 ભક્તિ અને 9 ના આચાર્ય કોણ છે. જેમ કે પાદ સેવન ના આચાર્ય કોણ છે? લક્ષ્મી દેવી, બરાબર. એવી રીતના અલગ અલગ છે, બરાબર, આચાર્યો છે. અને આ બધી ચર્ચાઓ થઈ છે આગળ લેવલ 1 માં પણ. હવે બીજો જે શ્લોક છે એમાં ભક્તિ યોગનો મહિમા સ્વયં કૃષ્ણ કહી રહ્યા છે. રાજ વિદ્યા રાજ ગુહ્યમ પવિત્રમ ઇદમ ઉત્તમમ પ્રત્યક્ષાવગમ ધર્મ્યમ સુસુખમ કર્તુમ અવ્યયમ. આ જ્ઞાન કેવું છે? રાજ વિદ્યા. આપણા માટે છે નહીં એકચ્યુઅલી. આ તો બરાબર ને કે આપણા ઉપર આપણી આચાર્ય પરંપરા, આપણા ગુરુ મહારાજ, એમની આપણા ઉપર કૃપા છે. બાકી એવી કોઈ લાયકાત નથી મારામાં કે આ શબ્દ અને આ શ્લોક હું બોલી શકું, અને એવી કોઈ લાયકાત નથી આપણા બધાયમાં કે આપણે આ સાંભળી શકીએ. આપણા બાપ દાદાઓ એટલે કે આપણા આચાર્ય શ્રીલ પ્રભુપાદજી, રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામી, જીવ ગોસ્વામી, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, ભક્તિ વિનોદ ઠાકોર મહારાજ, એ બધા દિવસ રાત એક કરીને સૂતા નથી આપણા માટે. એ લોકો 24 કલાકમાંથી 1-1.5 કલાક એ લોકો સૂતા હતા, અને 22 કલાક એ લોકોએ કામ કર્યું છે બુક રીડિંગ, બુક લખવા માટેનું. એ બધું કામ કરી અને આપણા માટે એમની જે કૃપા છે છોડતા ગયા છે, બરાબર. ત્યારે આપણને આ રાજાઓને જે જ્ઞાન પ્રાપ્ત થાય ને, એ જ્ઞાન આપણને મળી રહ્યું છે. આ કોઈ સામાન્ય જ્ઞાન નથી. ધીસ ઇઝ ધ ટોપ સિક્રેટ નોલેજ છે. કારણ કે સર્વ વિદ્યાઓનો રાજા છે. રાજ વિદ્યા અને રાજગુહ્યમ કેવું છે? ગુહ્યમ, ટોપ સિક્રેટ છે. બધા માટે નથી. મેં તમને કહ્યું બરાબર. મેં તમને જયારે લેવલ 1 માં આવ્યા ત્યારે પણ એક્ઝામ્પલ આપ્યું હતું. ભાઈ, જયારે સિક્યુરિટી એજન્સી હોય ભારતની, પરમાણુ બોમ્બ ક્યાં રાખ્યો છે એની કઈ માહિતી બધા પાસે ન હોય. એના પાસવર્ડ, રોકેટ ક્યાં રાખ્યા છે, બરાબર, બધા પાસે ન હોય, બરાબર. એવું અમુક જગ્યાએ તો આપણે એન્ટ્રી ના મળે. મોટા મોટા ઓફિસરને એન્ટ્રી ના મળે. ધારો કે નેવી નું હેડક્વાર્ટર હોય, એરફોર્સ નું હેડક્વાર્ટર હોય, તો આપણને એન્ટ્રી ના મળે. સિક્રેટ છે. એમ આ કેવું છે? રાજગુહ્ય. બધા માટે નથી. લોકો વાંચે છે પણ સમજી શકતા નથી. તમે ભગવદ ગીતા આપશો, ભગવદ ગીતા તમને પાછી દઈ જશે કે આમાં બધું ખોટું લખ્યું છે. શું કામ? તો કે પેલી ક્વોલિટી જ તમારામાં નથી ને. હું તમને એમબીબીએસ ની બુક આપી જાઉં, તમે વાંચો એમબીબીએસ ની બુક, તમે 5મા દિવસે મને પાછી આપી જાઓ કે આમાં કઈ પ્રભુજી સમજાતું નથી. શું કામ ભાઈ એમબીબીએસ ની બુક સમજાણી નહીં? તો કે આગળનું 11-12 સાયન્સ તમે કર્યું નથી, બરાબર. તમારા એટલા પર્સન્ટેજ નથી.
તમારું એટલું કહેવાય કે મેમરી પાવર નથી, તમારું એટલું આઈક્યુ લેવલ નથી કે આપણે એન્જિનિયરની બુક હોય, MBBS ની બુક્સ હોય. બુક્સ તો મળે બજારમાં, કોઈ પણ લઈ શકે ને. કોઈ ના પાડે? તમે બુક સ્ટોરમાં જાઓ ને એમ કહો કે ભાઈ અમારે એન્જિનિયરિંગની બુક જોઈ છે, તમે ઘરે લાવી શકો ને? ના પાડશે બુક સ્ટોર વાળો, બરાબર ને? પણ લાવીને તમને સમજાશે નહીં. શું કામ નહીં સમજે? તો કે એમાં તમારામાં લાયકાત નથી એટલા માટે, બરાબર. એમ ભગવદ્ ગીતા તમને બજારમાં મળશે, તમે લાવશો, વાંચશો, પણ તમને સમજાશે નહીં. શું કામ? તો કે લાયકાત નથી. લાયકાત શું કામ નથી? તો કે ઓથેન્ટિક યુનિવર્સિટીમાં એડમિશન લીધેલું નથી, આગળ 11મું 12મું સાયન્સ કર્યું નથી, તો ઓથેન્ટિક કોલેજનું એડમિશન નથી તમારી પાસે, અને તમારી પાસે એવા લોકોનો સંઘ પણ નથી, એવા પ્રોફેસરોનો આચાર્યનો સંઘ નથી, એટલે તમારામાં લાયકાત જનરેટ નથી થયું, તો તમે ભગવદ્ ગીતા નથી સમજી શકવાના. એટલે આ લોકો ભગવદ્ ગીતા વાંચે છે પણ સમજી નથી શકતા, કારણ કે એક તો ગુહ્ય છે. બીજું, પવિત્રમ ઇદમ ઉત્તમમ. પવિત્રમ, પરમ શુદ્ધ, નો મિક્સચર, પ્યોર, કોઈ સ્વાર્થ નહીં, બરાબર. ભગવાને જે જ્ઞાન આપ્યું છે અને આચાર્યોએ જે જ્ઞાન આપ્યું, કેવું છે? પ્યોર. પોતાના શબ્દ નહીં. મેં આની પહેલા આપણે ચર્ચા કરી હતી, બીજા બધા આવ્યા ને એ બધા પોતપોતાનું આપી દીધું, બરાબર. કે મને આવું લાગે છે, મને સાક્ષાત્કાર થયો તો એટલે હું આ બુક લખીને જાઉં છું, બસ તમે એ મુજબ ફોલો કરજો. તો એક બોલો કે ઘેટું એક આયલું જતું હોય, તમે જોયું છે ઘેટાને કતલખાને લઈ જાય ને તો પેલું ઘેટું કપાતું હોય ને, બરાબર, તો પાછળના બે ઘેટા હોય ને ઘાસ ખાતા હોય, શાંતિ જોતા હોય, એને કઈ ફરક ના પડે, એને ભાન નથી પડતી કે આગલો મારો જ વારો છે, હું કપાવવાનો છું, બરાબર. પણ એ આરામથી ઘાસ ખાતા હોય. આ ઘેટા જેવો પ્રવાહ ચાલે છે. સફેદ કપડા પહેર્યા હોય સરસ મજાના, બધું સારું લાગે તમને, આ ઘેટા છે બધા, બરાબર. એને ખબર નથી પડતી કે આ શું ચાલી રહ્યું છે. પવિત્રમ, કારણ કે જ્ઞાન આવ્યું કોના દ્વારા આવ્યું છે? તો કે અનઓથેન્ટિક વ્યક્તિ દ્વારા જ્ઞાન આવી ગયું છે, અને જેના કોઈ ગુરુ જ નથી. એક વ્યક્તિ એમ કીધું કે મને સાક્ષાત્કાર થયો છે, એટલે બાકીના બધા વ્યક્તિએ માની લીધું, અને બાકીના બધા વ્યક્તિએ બુક વાંચવા માંડ્યા, અને વૈદિક સાહિત્યોને સાઈડ કરી દીધું. વેદો, ઉપનિષદો, પુરાણો, ભગવદ્ ગીતા બધું સાઈડ કરી, અને એક વ્યક્તિએ જે જ્ઞાન આપ્યું છે એ વાંચવાનું ચાલુ કરી દીધું. તો આખે આખો પંચ સંપ્રદાય કેવો થઈ ગયો? બરાબર, અપસંપ્રદાય જતો રહ્યો. એટલે ये यथामाम प्रपद्यन्ते, તમારી ઈચ્છા હોય કૃષ્ણને તમારે ભૂલવા છે તો કૃષ્ણ કે યસ બેટા, તથાસ્તુ, હું એ કરીશ, તું મને ભૂલી જઈશ, બરાબર. તો આ જ્ઞાન તો પવિત્ર છે. પવિત્રમ ઇદમ ઉત્તમમ, ઉત્તમ જ્ઞાન છે. ક્યારે પવિત્ર જ્ઞાન હોય? જ્યારે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આવે ત્યારે, બરાબર, નહીતર નહીં. બાકી આના શ્લોક જ છે બીજી ભગવદ્ ગીતામાં, જ્યાં બીજી જગ્યાએ વાંચવામાં આવે છે. સમજાવ, શ્લોક આના જ છે. અનુવાદ કોને આપી દીધું છે? તો કે પોતે વ્યક્તિ વિશેષ આપ્યું છે, બરાબર. તો એ જ્ઞાન છે એના દ્વારા કોઈનું કઈ ભલું થતું નથી. પ્રત્યક્ષા વગમ ધર્મ્ય, ધર્મનો પ્રત્યક્ષ સાક્ષાત અનુભવ કરાવે છે. ધર્મની પૂર્ણતા છે અને આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. શું સુખમ, કેવું છે? આચરવામાં એકદમ સુખમ અને અવ્યયમ. એક વખત કોઈ ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈ લે તો કેવું છે? અવ્યયમ, બરાબર. તો આ જ્ઞાન કોઈ સામાન્ય નથી. રાજ વિદ્યા, રાજગુહ્યમ, પરમ ગોપનીય. જો તમને ને મને મળતું હોય તો આપણે ખરેખર સૌભાગ્યશાળી જીવો છીએ કે આપણે એક ઓથેન્ટિક આચાર્ય પરંપરામાં આપણે શરણ પ્રાપ્ત થયું છે અને આપણે આ જ્ઞાન લઈ રહ્યા છીએ, બરાબર. આ કોઈ સામાન્ય વાત નથી. તો જે લોકો અલગ અલગ જગ્યાએ ફરીને આવ્યા હશે ને, એ બધાને ખબર હશે કે અલગ અલગ જગ્યાએ શું ચાલી રહ્યું છે. વ્યક્તિ પોતાના જ વિચારો આપી રહ્યા છે, બરાબર. તો પરમ ગુહ્ય જ્ઞાન છે, અને આ જ્ઞાન કેવું છે? પવિત્રમ ઇદમ ઉત્તમ. કેટલું આ જ્ઞાન પવિત્ર છે? તો કે તમારી બધી પાપી જે પ્રતિક્રિયાઓ છે એના જે અલગ અલગ 4 સ્ટેજ છે. પાપ છે એ 4 પ્રકારે રહી શકે. એક તો બીજ સ્વરૂપમાં હોય, પછી એ ક્રિયામાં અવતરિત થાય, અને પછી એનું એક અપ્રારબ્ધ અવસ્થા બને, અને જે આગળ જતા પ્રારબ્ધ બને ત્યારે આપણે પીડા ભોગવીએ. અને એક છે એ કુટમ અવસ્થામાં, કુટમ અવસ્થા એટલે કે એનો સ્વભાવ પછી પાપી થઈ જાય. બીજમ, પાપમ, અપ્રારબ્ધ અને કુટમ. તો આ તો જ્ઞાન એવું છે કે આ 4 નો નાશ કરી નાખે છે, બરાબર. ભગવદ્ ગીતા જો પાપનો નાશ તો ગંગાજી કરે છે, ગંગાજીમાં ડૂબકી મારીએ તો એ પણ બધા પાપનો નાશ કરે. પણ પ્રોબ્લેમ એ છે કે કૂટ સ્વરૂપે, બીજ સ્વરૂપે જે રહેલું ને પાપ, એનો એ નાશ કરી શકતું નથી,
બરાબર. બીજું, પાપ કરવાની જે વૃત્તિ જે છે ને એ જાતી નથી. ગંગાજીમાં સ્નાન કરીને લોકો ઘરે આવે છે તો પણ સેમ એ ચાલુ જ રહે છે. ઈર્ષા, નિંદા, ટીકા, કામ, ક્રોધ, લોભ, મોહ બધું ચાલુ રહે છે. ફરક નથી પડતો. જૂના પાપ બળી જાય છે નો ડાઉટ, પણ નવા પાછા ઘરે આવે ને ત્યાં સુધીમાં કેટલાય કરી નાખે છે. એટલા માટે પવિત્રમ ઇદમ ઉત્તમમ, કે જે બધા જ પ્રકારના પાપ છે બળીને ભસ્મ કરે, સાથે પાપ કરવાની વૃત્તિ છે એ ખતમ કરે છે. બરાબર. પ્રત્યક્ષાવગમ ધર્મ, સાક્ષાત્કાર, આત્માનો સીધો સાક્ષાત્કાર કરાવે છે. બરાબર. અને ધર્મની પૂર્ણતા છે. અચ્છા, ધર્મ એટલે શું? ધર્મની પૂર્ણતા છે, ધર્મની વ્યાખ્યા શું? તમે કોઈ કહી શકો? ધર્મ ધર્મં એટલે તુ શું? સાક્ષાત ભગવત પ્રણીતમ. ધર્મ તું ભગવાને સાક્ષાત જે ભગવત. કીધું એ ધર્મ, એના સિવાય ધર્મ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. બોલો. પ્રભુજી, ભગવાનના નિયમો અને આદેશોનું પાલન કરવું એ જ ધર્મ. એ જ ધર્મ છે. હરી બોલ. એક્ઝેક્ટ જવાબ છે. સરસ જવાબ છે. ધર્મ તું સાક્ષાત ભગવત પ્રણીતમ. ભગવાને આપેલા નિયમો, ભગવાને આપેલા આદેશો એને ફોલો કરવા એ ધર્મ છે. બરાબર. ધર્મની વ્યાખ્યા, શીલ પ્રભુપાદજીની એક બુક છે, ધર્મ નામની જ બુક છે. ઓરેન્જ કલરનું એનું કવર છે. ક્યારેક સમય મળે તો વાંચજો. એની અંદર પહેલો શ્લોક પ્રભુપાદે આ મૂક્યો છે, શ્રીમદ ભાગવતમ 1.2.6. સવે પુંસા પરો ધર્મ યતોર ભક્તિર અધોક્ષજે અહેતુકી અપ્રતિહતા યયાત્મા સુપ્રસિદ્ધતિ. કોને ધર્મ કહેવાય? યતોર ભક્તિર અધોક્ષજે. અધોક્ષજની જે ભક્તિ કરવી, અધોક્ષજ એટલે કોણ? અધોક્ષજ કોનું નામ છે? ભગવાન વિષ્ણુ, ભગવાન કૃષ્ણ. કૃષ્ણનું નામ જ અધોક્ષજ છે. તો અધોક્ષજની ભક્તિ કરવી ને એ જ ધર્મ છે. અને ભક્તિ કેવી હોવી જોઈએ? અહેતુકી. અહેતુકી એટલે કોઈ હેતુ ના હોવો જોઈએ, કોઈ સ્વાર્થ ના હોવો જોઈએ. અને અપ્રતિહતા. અપ્રતિહતા એટલે કન્ટિન્યુ. એવું નહીં અમે તો ભાઈ રેગ્યુલર ભક્તિ કરીએ. રેગ્યુલર કાર્ય તો કે દર જન્માષ્ટમી એનું રેગ્યુલર હોય. રેગ્યુલર મંદિરે જઈએ અમે, ક્યારે? દર જન્માષ્ટમી. બરાબર નહીં. અપ્રતિહતા, રોજ, નિત્યમ. બરાબર, એવરી ડે. તો આવી ભક્તિ હોવી જોઈએ, અહેતુકી અને અવિરત. તો જ પ્રત્યક્ષા વગમ ધર્મે થશે. એટલે ધર્મની વ્યાખ્યા છે, સવે પુંસા પરો ધર્મ યતોર ભક્તિ અધોક્ષજે. અધોક્ષજની જે ભક્તિ કરવી એ જ જીવનો સાચો ધર્મ છે. બરાબર. મનુષ્ય તેની પોતાની સ્થિતિ પ્રમાણે જે વ્યાવસાયિક પ્રવૃત્તિઓમાં રોકાયેલો છે એ પ્રવૃત્તિઓ જો પરમેશ્વરના સંદેશા પ્રત્યે આકર્ષણ જાગૃત ના કરે ને તો એ શ્રમ એવહી કેવલમ. ઘણા બધા ખાલી આ એક શબ્દ રહ્યો ને છેલ્લો એ ઉપાડી લીધો. શ્રમ એવહી કેવલમ, કે ખાલી શ્રમ છે એ જ કરવું જોઈએ, બસ. કર્મ હિ પૂજા હે, આનો અર્થ એવો કરે છે. ચોથું પદ એક લઈ લે છે. પણ અહીંયા શ્રમ એવહી કેવલમ નો મતલબ છે કે એ તમારું જે શ્રમ છે એ નિરર્થક છે. એ ખાલી કેવળ શ્રમ થઈ ગયું, એનું રિઝલ્ટ કાંઈ નથી. રિઝલ્ટ ત્યારે મળશે કે એ બધા જ કર્મના સેન્ટરમાં કોણ હોય? કૃષ્ણ. બરાબર. તો એ તમારું શ્રમ છે એ ખાલી કેવલમ નહીં રહે. બાકી તો શ્રમ એવહી કેવલમ નો કોઈ મતલબ નથી. નિરર્થક, કેવળ નિરર્થક તમારો શ્રમ છે. એટલે ધર્મની વ્યાખ્યા આમાં આપે છે પ્રભુપાદ આગળ, કે ધર્મ એટલે તમે જે કઈ કરી રહ્યા છો સવારથી લઈને રાત સુધી, બરાબર, એ બધાના સેન્ટરમાં તમે કૃષ્ણને મૂકો, આને કહેવાય ધર્મ. બરાબર. આગળ ત્રીજા શ્લોકની અંદર આગળ ભગવાને કીધું કે ઈર્ષા જે કરે છે તો એને ભગવાન છે જ્ઞાન આપતા નથી. એ આપણે જાણી લીધું છે. તો એવા લોકો કોણ? અશ્રદ્ધાના પુરુષા. અશ્રદ્ધા, કે જેને મારામાં શ્રદ્ધા નથી, જેને ભક્તિમાં શ્રદ્ધા નથી. બરાબર. અપ્રાપ્ય મામ નિવર્તન્તે, એ મને પ્રાપ્ત કરી શકતા નથી. તો શું કરે? બરાબર. તો શું થાય એનું? મૃત્યુ સંસાર વર્તમાની. ક્યાં જાય છે? બરાબર. તો કે ફરીથી જન્મ મૃત્યુના ચક્કરમાં વારંવાર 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 ફરે છે. કોનો ફોટો છે બાજુમાં? ઓળખો છો? સ્ટીફન હોકિંગ. સ્ટીફન હોકિંગ્સ. બરાબર. કહેવાતા ગ્રેટ સાયન્ટિસ્ટ છે. વિશ્વની અંદર ખૂબ નામ ધરાવતા પ્રખ્યાત સાયન્ટિસ્ટ છે. બહુ બધી થિયરીઓ, બહુ બધી પેટર્ન્સ પોતાના નામે છે. એ ભાઈનું એવું કહેવું હતું કે ગોડ ડઝ નોટ એક્ઝિસ્ટ. ભગવાન જેવું કંઈ છે નહીં. જો એને સ્ટેટમેન્ટ મૂક્યું છે. વોટ વોઝ ગોડ ડુઈંગ બિફોર ધ ડિવાઇન ક્રિએશન?
આ જે સર્જન થયું એની પહેલા ભગવાન શું કરતા હતા? વોઝ હી પ્રિપેરિંગ હેલ? શું એ નરક બનાવી રહ્યા હતા ફોર પીપલ હુ આસ્ક સચ ક્વેશ્ચન? કે જે આવા કોઈ પ્રશ્ન પૂછશે તો ભગવાન એના માટે નરક બનાવી રહ્યા હતા? શું કરતા હતા ભગવાન આ ક્રિએશન પહેલા? ભગવાન ક્યાં હતો તમારો? આવા પ્રશ્ન હોય. આ કહેવાતા વૈજ્ઞાનિકો છે કે જેની થિયરીઓ આપણે એમડી માં મતલબ પીજી પીએચડી માં આપણે થિયરીઓ ભણતા હોય છે. ટોટલ નાસ્તિક લોકો છે, બરાબર. પોતે પોતાનું આખું જીવન જે વ્હીલચેર ઉપર કાઢ્યું છે, પોતે સરખી રીતના સામું જોઈ શકે ને એવી પરિસ્થિતિ પણ નહોતી, રિમોટ વાળી ચેરથી જીવન જીવ્યા છે, બરાબર. ગોડ ડઝ નોટ એક્ઝિસ્ટ. અત્યારે સ્ટીફન હોકિંગ્સ ડઝ નોટ એક્ઝિસ્ટ. ગોડ છે, ભગવાન કૃષ્ણ છે, એની ચર્ચા થાય છે, બરાબર. સાયન્ટિસ્ટ નથી, જતા રહે. થિયરીઓ પણ જતી રહેશે ધીમે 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 ધીમે, કારણ કે એના ને એના વૈજ્ઞાનિકો ધીમે ધીમે એના બધી થિયરીઓનું ખંડન કરતા હોય. તમને ખબર છે કે આ બધી થિયરીઓ છે એક પછી એક ખંડન કરી કરીને નવી નવી થિયરીઓ લાવતા હોય છે. જેમ કે ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ આવ્યો હતો, આપણે બધાએ ભણ્યું. આજે તમે પાછું તમે ગૂગલ સર્ચ કરો તો એના અને એના સાયન્ટિસ્ટો એમ કે છે કે ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ ખોટો છે, બરાબર. તો આવા કહેવાતા અશ્રદ્ધાળુ લોકો જે છે એ ભગવાનના શાસ્ત્રમાં વિશ્વાસ નથી કરતા, ભક્તિમાં વિશ્વાસ નથી કરતા, ધર્મમાં વિશ્વાસ નથી કરતા, બરાબર. તો ભગવાન કહે છે કે શ્રદ્ધા નથી, બરાબર, તો પછી જન્મ મૃત્યુ, બરાબર, પાછા એને ચક્કરમાં, સતત એને ચક્કરમાં ચાલશે. કારણ કે શ્રદ્ધા વગર ભક્તિ યોગ ચાલુ થતો નથી. એટલે કોઈ શ્રદ્ધા વગર ભગવદ ગીતા વાંચે તો એને કોઈ ફળ પ્રાપ્ત થતું નથી. કારણ કે કૃષ્ણ પ્રત્યે પ્રેમ હોવો જોઈએ, ભક્તો અસીમે સખા ચેતી, શ્રદ્ધા હોવી જોઈએ, તો જ થશે, બરાબર ને. એટલે આવા અલગ અલગ પ્રકારના લોકો હોય છે, અશ્રદ્ધાળુ લોકો, બરાબર. અને અલગ અલગ પ્રકારની લોકોની શ્રદ્ધા હોય છે, પેલા સ્ટેજની, બીજા સ્ટેજની, ત્રીજા સ્ટેજની. એમાં જે ત્રીજા સ્ટેજની શ્રદ્ધા કેવી હોય કે ભક્તિમાં આવે, બરાબર, પણ એટલી શ્રદ્ધા નથી, એકદમ નીચા લેવલનું. તો કે કારણ શું હતું? તો કે કઈક સ્વાર્થ છે, આવે, મળી જાય, જતા રહે. બીજા લેવલના ભક્તો એવો હોય કે વિશ્વાસ તો છે પણ શાસ્ત્રનું જ્ઞાન નથી, શાસ્ત્રનું જ્ઞાન નથી એટલે એ પડી જશે. અને ત્રીજા લેવલના જે ફર્સ્ટ નંબરના છે, જેને શાસ્ત્રનું જ્ઞાન છે, ભક્તિ શાસ્ત્ર સારી રીતે જાણ્યું છે, એને દ્રઢ વિશ્વાસ પણ છે, તો એની પતનની કોઈ સંભાવના રહેતી નથી. આગળના બેની પતનની સંભાવના રહે. શું કામ? ઇસ્કોનની અંદર અલગ અલગ કોર્સ ચાલી રહ્યા છે, બરાબર. લેવલ 1, લેવલ 2, લેવલ 3, લેવલ 4, બધા જ ઇસ્કોન મંદિરોમાં ભક્તિ શાસ્ત્રીના કોર્સ કરાવવામાં આવે. એના પછી ભક્તિ વૈભવ, ભક્તિ વેદાંત, ભક્તિ સાર્વભૌમ, અલગ અલગ કોર્સ ચાલે છે. શું કામ? સ્વયં કૃષ્ણએ કહ્યું છે કે મને તત્વતઃ જાણો, જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ યો વેતિ તત્વતઃ. તત્વતઃ ડિટેલમાં, એવું ને ઉપર છલું નહીં, તત્વતઃ જાણવાના છે. તત્વતઃ જાણવા માટે સ્ટડી કરવું પડશે, અને એ સ્ટડી આપણા આચાર્યો પણ કર્યું છે અને આપણે પણ કરવું જોઈએ. આનાથી શું થશે? તો કે લેવલ 1, ફર્સ્ટ નંબરની શ્રદ્ધા ડેવલપ થશે. પછી આવા લોકો તમને મળશે તો તમારી શ્રદ્ધા ડગશે નહીં, તમે એને આન્સર આપી શકશો. જો તમે એને આન્સર નહીં આપી શકો તો શક્યતા પૂરેપૂરી છે કે તમારી પોતાની શ્રદ્ધા ડગી જાય. કારણ કે એ લોકો પાસે એવા એવા રેફરન્સ લઈ આવતા હોય છે કે તમારી શ્રદ્ધા ડગમગાવી શકે. તો તમારી પાસે કાઉન્ટર શ્લોક નહીં હોય તો શ્રદ્ધા ડગી જાય. એટલે આપણે લેવલ 3 કે લેવલ 3 ની શ્રદ્ધા ના હોવી જોઈએ. આપણી શ્રદ્ધા કેવી હોવી જોઈએ? ફર્સ્ટ નંબર 1 લેવલની શ્રદ્ધા. અને ક્યારે થશે? જ્યારે આપણે શાસ્ત્રને ખૂબ ડિટેલમાં પઠન કરીશું ત્યારે, બરાબર. તો આ જે ચર્ચાઓ થઈ એ કૃષ્ણ વિશે સાંભળવું, એની લાયકાતો અને ગેરલાયકાતો. લાયકાતની અંદર એ જોયું કે ભાઈ ઈર્ષા ના હોવી જોઈએ. ગેરલાયકાતમાં આપણે એ જોયું કે અશ્રદ્ધા, શ્રદ્ધા જ નથી, આ ગેરલાયકાત છે મોટામાં મોટું. કૃષ્ણ પ્રત્યે શ્રદ્ધા નથી, કૃષ્ણ પ્રત્યે પ્રેમ નથી, કૃષ્ણને ભગવાન નથી માનતા, તો પછી એનો ઉદ્ધાર તો સ્વયં ભગવાન પણ નથી કરી શકતા. કારણ કે દુર્યોધન સામે ઉભો હતો ને એને નહોતું કૃષ્ણમાં શ્રદ્ધા, સામે ભગવાન ઉભા, બરાબર ને? નહીં. ઓકે, તો હવે 4 થી લઈને જે 10 શ્લોક છે ભગવાનનો આ ભૌતિક વિશ્વ સાથેનો જે સંબંધ, જેને અચિંત્ય ભેદાભેદ તત્વ તરીકે ઓળખવામાં આવે છે, એની ચર્ચા થશે. થોડા શ્લોક અઘરા છે સમજવા માટે, બરાબર, પણ ખૂબ ધ્યાનપૂર્વક સાંભળશો તો સમજાઈ જશે. ચોથો શ્લોક છે એ ભગવાન, 4 થી લઈને જે 6 શ્લોક, 4, 5 અને 6, એ ભગવાનનો આ જગત સાથેનો શું સંબંધ છે,
અચિંત્ય ભેદા ભેદ. પેલા તો આ શબ્દ સમજી લઈએ. એક તો આપણી જે થિયરી છે એ પણ અચિંત્ય ભેદાભેદ તત્વની છે. તમને ખબર છે અલગ અલગ જે પંથ સંપ્રદાય હોય ઓથેન્ટિક, એનો એક સિદ્ધાંત હોય. જેમ કે શંકરાચાર્ય બરાબર જે સંપ્રદાય છે એનો સિદ્ધાંત શું છે? અદ્વૈત. અદ્વૈત એક. પછી દ્વૈતાદ્વૈત હોય, શુદ્ધ દ્વૈત હોય. એમ આપણો જે સિદ્ધાંત છે ગોડિયા વૈષ્ણવનો, એ સિદ્ધાંત કયો છે? અચિંત્ય ભેદાભેદ. ખબર છે અચિંત્ય ભેદાભેદ એટલે શું? બોલો, કોણ કહેશે? અચિંત્ય ભેદાભેદ અઘરું છે થોડું. હરે કૃષ્ણ. બોલો. ભગવાનમાં આપણામાં ભેદ છે પણ અને નથી પણ, એટલે કે આપણે ભગવાનના અંશ તો છીએ, ભગવાન બધાના હૃદયમાં રહેલા છે અને નથી પણ, એટલે કે બંને રીતે એવી રીતના. બરાબર છે, બરાબર છે. કોઈને કેવું છે હજી અચિંત્ય ભેદાભેદ એટલે શું? હરે કૃષ્ણ પ્રભુજી. યસ, બોલો બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. એટલે આપણે નિરાકાર અને આકાર સાકાર બંનેમાં માનીએ છીએ પ્રભુજી. હરે કૃષ્ણ. ઓકે. અનિતાબા ગોહિલ માતાજી બોલો. અચિંત્ય ભેદાભેદ એટલે હા, શું? હરે કૃષ્ણ પ્રભુજી. ઘણું બધું હમ. આવી શકે પ્રભુજી. ભગવાન નજીક પણ છે, આપણા બધામાં વિરાજમાન છે અને ગોલોકધામમાં દૂર પણ છે. બરાબર ભગવાન છે. પ્રગટ પણ છે, અપ્રગટ પણ છે. હમ. પછી આ પ્રભુજી કીધું એમ આકાર નિરાકાર પણ છે, પ્રગટ અપ્રગટ બે આવી ગયું. હા, પછી છે પ્રભુજી પણ યાદ નથી આવતું. ઓકે ઓકે. દીપેશ્વરીજી હરે કૃષ્ણ બોલો. હરે કૃષ્ણ. અચિંત્ય ભેદાભેદ એટલે એવું કે ભગવાન છે ને એ અને આપણે એટલે પરમાત્મા અને આત્મા એ બંને અભિન્ન પણ છે અને ભિન્ન પણ છે. તો અભિન્ન કઈ રીતના કે ભગવાન અને આપણે ક્વોલિટી છે એ અલગ છે, બરાબર. ક્વોન્ટિટી છે, ક્વોલિટી સેમ છે પણ ક્વોન્ટિટી હા. અલગ અલગ છે. હા. ગુણ સરખા છે પણ ભગવાનના ગુણ છે આપણા કરતા ક્યાંય પણ વધારે છે. આપણે છે એના સમાન સમુદ્રમાં બિંદુ એટલા આપણે છીએ, પણ જે પોઈન્ટ છે એ સેમ છે. અને વેરી ગુડ. અચિંત્ય છે કે જે અમુક માણસો હોય ને એ જ સમજી શકે. એટલે અચિંત્ય ભેદાભેદ ચૈતન્ય મહાપ્રભુએ આપણને સિદ્ધાંત આપેલો અચિંત્ય ભેદાભેદ. ખૂબ સરસ. મેં તમને કહ્યું હતું ને કે મને ઓલા ભાઈ મળ્યા ને કીધું તમારા કૃષ્ણ ક્યાં છે? તમારા કૃષ્ણ હોય તો મને બતાવો. કારણ કે એને ખબર નથી અચિંત્ય ભેદાભેદ છે કૃષ્ણ. કૃષ્ણ આપણી સાથે પણ છે અને કૃષ્ણ ગોલોક વૃંદાવન ધામમાં સેમ ટાઈમે છે. બરાબર. કૃષ્ણ અને આપણે બરાબર, મતલબ આત્મા અને પરમાત્મા એ બે ગુણાત્મક રીતના એક છે. ગુણાત્મક ક્વોલિટી. આપણે પણ નિત્ય છીએ, કૃષ્ણ પણ નિત્ય છે. આપણું પણ મૃત્યુ ના થાય, કૃષ્ણનું મૃત્યુ ના થાય. આપણે પણ સતચિત આનંદ, કૃષ્ણ પણ સતચિત આનંદ. તો આને કહેવાય ગુણાત્મક એકતા, જેને કહેવાય ક્વોલિટેટિવ. અને બીજું ક્વોન્ટિટી, મતલબ પ્રમાણમાં જુદા છે. કારણ કે એ ષડ ઐશ્વર્યથી પરિપૂર્ણ છે અને આપણા બધામાં થોડું ઘણું કંઈક એકાદું નાનું એવું ઐશ્વર્ય હોય, થોડું ઘણું અમુક પાત્રમાં. કોઈ થોડુંક ધનવાન હોઈ શકે, કોઈ થોડું ઘણું સુંદર હોઈ શકે, બરાબર. તો આપણામાં થોડું થોડું હોઈ શકે, પણ કૃષ્ણમાં બધું એક સાથે. બરાબર. જે ઉદાહરણ આપ્યું બરાબર, પરફેક્ટ એક્ઝામ્પલ છે કે આખો સમુદ્ર છે, સમુદ્રમાંથી એક બાલટી પાણીની ભરી લો તમે, બરાબર. અને એ પાણીની બાલટી નું જે પાણી છે સમુદ્ર વાળું, એને લેબોરેટરીમાં મોકલો અને ડાયરેક્ટ સમુદ્રમાંથી થોડું પાણી લઈને લેબોરેટરીમાં મોકલો. બે ની અંદર સેમ. બરાબર. કેટલું મીઠું છે, બરાબર, કેટલું સોડિયમ છે, પોટેશિયમ છે, આ બધું સેમ. તો આને કહેવાય અભેદ. ભેદ નથી, સેમ. પણ ભેદ પણ છે કારણ કે આ ડોલમાં આટલું જ પાણી છે અને ઓલો અગાધ સમુદ્ર છે. બરાબર. જે ડોલનું પાણી કરી શકે, બરાબર, જે સમુદ્ર આખો જે કરી શકે, ડોલનું પાણી ના કરી શકે. સમુદ્ર એની બોર્ડર છોડી દે તો સુનામી આવી જાય, ડોલથી સુનામી નહીં આવે. બરાબર ને? આને કહેવાય અચિંત્ય ભેદા ભેદ. ભેદ પણ છે અને નથી પણ. આગળના બધા શ્લોક આના બેઝ ઉપર છે, એટલે હું તમને સમજાવું છું. અને બીજું કે ગોડિયા વૈષ્ણવ આપણે છીએ. ઇસ્કોન એટલે ઇસ્કોન સંસ્થાનું નામ છે. આપણે ગોડિયા વૈષ્ણવ કહેવાય. તો એટલે આપણને આપણી ફિલોસોફી તો ખબર હોવી જોઈએ ને. માયાવાદીની ખબર છે અદ્વૈત, આત્મા ને પરમાત્મા એક, બરાબર, આત્મા ને પ્રકૃતિ એક, બરાબર, આપણે જ બરાબર, નમો નારાયણ, આપણે જ ભગવાન, આ અદ્વૈત. બરાબર. બીજું દ્વૈત હોય, આત્મા ને પરમાત્મા જુદા જુદા, દ્વૈત. બરાબર. પછી એમાં શુદ્ધ દ્વૈત પણ હોય.
અલગ અલગ ફિલોસોફી, ચારેય સંપ્રદાયની ફિલોસોફી થોડી થોડી જુદી જુદી છે. અને ચારેય જે છે એમાંથી લઈ અને ગૌડીય વૈષ્ણવ જે છે એમાં મહાપ્રભુએ જે આપણને ફિલોસોફી આપી એ અચિંત્ય ભેદાભેદ. ભેદ પણ છે અને નથી પણ. એટલે ભગવાન કહે છે કે આ સમગ્ર જગત મારા વડે, મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. સર્વ જીવો મારામાં છે, હું તેમનામાં નથી. અચ્છા, આગળ તો તમે કીધું તું હું હૃદયમાં બિરાજુ છું, અને આગળ પણ તમે કહેશો ઈશ્વર સર્વભૂતાનામ હૃદય અર્જુન તિષ્ઠતિ. આગળ 8મા અધ્યાયમાં જયારે અર્જુને પૂછ્યું ત્યારે તમે કીધું પરમાત્મા સ્વરૂપે દેહ ભૃતાવરમ, હું જ દેહની અંદર હું જ બિરાજમાન છું પરમાત્મા. ત્યારે તમે કીધું કે હું તેમનામાં છું, અને અહીંયા તમે કહો છો કે હું તેમનામાં નથી. આને કહેવાય અચિંત્ય ભેદા ભેદ, કે આપણામાં છે પણ ખરા અને આપણામાં નથી પણ ખરા. કારણ કે આપણામાં છે એ કોણ છે? ચિરોદક્ષાય વિષ્ણુ તરીકે છે. આપણામાં જે નથી એ કોણ નથી? તો કે મૂળ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપે આપણામાં નથી. હવે એ બેમાં ખરેખર આમ જુઓ તો પાછો ભેદ નથી, કારણ કે ભેદ છે લીલાની દ્રષ્ટિએ ભેદ છે, બરાબર, એનો પૂર્ણ વિસ્તાર જ છે, પણ છતાંય ભેદ છે, કારણ કે એક વિષ્ણુ તત્વ છે, એક કૃષ્ણ છે. સમજવું થોડુંક અઘરું પડે છે ને, બરાબર, પણ આને જ અચિંત્ય, એટલે તેને કીધું નામ આગળ એટલે તો છે અચિંત્ય. ઇઝીલી સમજાય જાય તો અચિંત્ય શું કામ આગળ લગાડ્યું હોય? અચિંત્ય છે. મોટા મોટા જ્ઞાનીઓ, મોટા મોટા ફિલોસોફરો આ અચિંત્ય ભેદ જે છે સમજી શકતા નથી. એટલે એવું માને છે કે કોઈ દી ભગવાન અહીંયા આવે નહીં, એનો કોઈ દી જન્મ ન હોય, અને મરી જાય તો એને ભગવાન ના કહેવાય, આપણી જેમ એનો જન્મ ના થાય, ભગવાન હોય તો શું કામ જેલમાં જાય, ભગવાન હોય તો શું કામ વિરહ થાય, રાધા રાણી સાથે પ્રેમ હતો શું કામ લગ્ન ના થયા? લગ્ન તો થયા હતા ભાંડીરવનમાં, પણ અચિંત્ય ભેદાભેદ. એને લગ્ન કરવાની જરૂર જ ક્યાં હતી? ભેદાભેદ, ભેદ જ નથી. બંને એક છે તો લગ્ન કરવાની ક્યાં જરૂર છે? પણ આ લોકો સમજી શકતા નથી. એને કહેવાય અચિંત્ય ભેદાભેદ. તો આખું જગત છે. હર્ષદા માતાજી કઈ કહેવું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. સ્તુતિમાં તમે કહે છે ને કે તમે અમારી સાથે બી છો અને ઉત્તરાના ગર્ભમાં પણ રક્ષા કરો છો એમના ગર્ભમાં. બરાબર. હા, યસ, ભાગવતમમાં છે ને પરફેક્ટ ઉદાહરણ તમે આપો છો. બરાબર, ભાગવતમની અંદર કુંતા મહારાણી કે છે ને, ભગવાન સામે ઉભા હતા, ઉત્તરાના ગર્ભમાં હતા. ભગવાન સમુદ્ર મંથનમાં બારે ઉભા હતા, કુર્મ તરીકે અંદરે હતા, અજીત તરીકે ઉપર હતા, મોહિની તરીકે બારે હતા, ધન્વંતરી તરીકે અંદરથી પ્રગટ થયા. બધે જ કૃષ્ણ છે. અચિંત્ય ભેદા ભેદ, ભેદ પણ છે અને ભેદ નથી પણ. તો આ સમગ્ર જગત મારા વડે અવ્યક્ત રૂપમાં વાત છે. જેમ કે કૃષ્ણ અને શિવજી, ભેદ પણ છે ને ભેદ નથી પણ, અચિંત્ય ભેદાભેદ. એ જ શિવજી છે એ તમોગુણના અધિષ્ઠાતા તરીકે આવે તો એ કૃષ્ણ છે, તમોગુણના અધિષ્ઠાતા તરીકે આવે તો શિવજી બને છે. બરાબર, આમ જોઈ તો ભેદ નથી અને આમ જોઈ તો ભેદ પણ છે. કૃષ્ણ જે કરી શકે શિવજી ના કરી શકે, કારણ કે દૂધ અને દહીંમાં જે તફાવત હોય એ તફાવત છે. ઉપનિષદ જે સમજાવે છે, દૂધ જ્યાં ઉપયોગમાં લઈ શકાય ત્યાં દહીંને ઉપયોગમાં લઈ શકાતું નથી. બરાબર ને? દૂધથી ખીર બની શકે, દહીંથી ખીર ના બની શકે ને. દૂધમાંથી દહીં બને, દહીંમાંથી દૂધ બને નહીં. આને કહેવાય અચિંત્ય ભેદાભેદ. બરાબર, ભગવાન એ જ છે છતાં પણ ભેદ નથી અને ભેદ પણ છે. અચિંત્ય ભેદાભેદ. આખું જગત મારા વડે, મારા અવ્યક્ત રૂપની અંદર વ્યાપ્ત છે. કયું અવ્યક્ત રૂપ છે? જે આપણી સામે દેખાતું નથી. મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ, એના દ્વારા આખું જગત ચાલે છે. તેમાં વ્યાપ્ત છે, જે આપણી સામે નથી, અવ્યક્ત. સર્વ જીવો મારામાં છે. આપણે બધા કેમાં છીએ? બરાબર, ગર્ભોદક્ષાય વિષ્ણુ, એના નાભીમાંથી બ્રહ્માજી પ્રગટ થયા. બ્રહ્માજીએ 14 લોકનું નિર્માણ કર્યું. આ બધું છે ક્યાં? એક બ્રહ્માંડની અંદર. ના બધા બ્રહ્માંડ ક્યાં છે? બરાબર, આમ જોઈએ તો ભગવાનના કહેવાય ગર્ભની અંદર છે, એમ પણ કહી શકો. આમ તો ભગવાનની અંદર જ આ બધું છે, કારણ કે કણકણની અંદર કોણ વસે છે? કૃષ્ણ. આજુબાજુમાં બધે જ ક્યાં છે? કૃષ્ણ. કૃષ્ણ સિવાય આ જગતમાં બીજું કઈ છે નહીં. એટલે ભગવાન કહે છે. પણ આપણે આ સમજી નથી શકતા. શું કામ નથી સમજી શકતા? તો ભક્તિ રસામૃત સિંધુનો એક શ્લોક પણ આપે છે પ્રભુપાદ. અત શ્રી કૃષ્ણ નામાદિ ન ભવેત ગ્રાહ્યમ ઇન્દ્રિય સેવન મુખે જીવાદો સ્વયં એવ સ્ફુરત્ય. કે ભગવાન શ્રી કૃષ્ણનું નામ, યશ, લીલા ભૌતિક ઇન્દ્રિયો દ્વારા સમજી શકાતા નથી. અચિંત્ય ભેદાભેદ તત્વ છે, ભૌતિક ઇન્દ્રિય દ્વારા નથી સમજી શકાતું. યોગ્ય માર્ગદર્શન જો મળે અને શુદ્ધ ભક્તિમાં કોઈ પરોવાય તો અને માત્ર તો જ એને અચિંત્ય ભેદાભેદ તત્વો વિશે
ખ્યાલ આવે છે, બાકી સમજી શકાતું નથી. બરાબર. એટલે આપણે ભલે ભગવાનને જોઈ ના શકતા હોય તો પણ ભગવાને 7મા અધ્યાયમાં પણ શું કીધું હતું કે મયી સર્વમિદમ પ્રોત્તમ સૂત્રે મણી ગણાય. શ્લોક યાદ છે 7.7? મત પરતરમ ન અન્યત કિંચિદસ્તિ ધનંજય. હે અર્જુન, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. બરાબર. એનું ત્રીજું પદ શું હતું? મયી સર્વમિદમ પ્રોત્તમ સૂત્રે મણી ગણાય. કે અર્જુન, જેમ મોતીની માળામાં દોરો હોય પણ દેખાતો નથી, એવી રીતના આ સમગ્ર બ્રહ્માંડ છે, બરાબર, એ મારા અવ્યક્ત રૂપની અંદર વ્યાપ્ત છે. જેમ દોરો દેખાતો નથી એમ હું પણ તમને દેખાતો નથી. પણ એનો મતલબ એવો નથી કે હું નથી ત્યાં. મારા વગર આ કોઈ પણ વસ્તુ છે એ સ્થિર રહી શકતી નથી, કે એની અંદર ચેતના આવી શકતી નથી. બ્રહ્માજીએ જયારે સૃષ્ટિનું નિર્માણ કર્યું, 84 લાખ યોની ઊભી કરી, અલગ અલગ ગ્રહો બ્રહ્માંડો બનાવ્યા ને, પછી બધું એમનેમ પડેલું હતું કોમામાં. બરાબર. શરીરો પણ બ્રહ્માજીએ બનાવી નાખ્યા હતા, પણ બધું એમનેમ પડેલું હતું, કોઈ ચેતના નહોતી. ત્યારે ભગવાનને થયું કે હવે ચેતના માટે મારે જ પાછું જવું પડશે. ત્યારે ભગવાન સ્વયં ગયા શિરોદક્ષાએ વિષ્ણુ તરીકે, બરાબર, આત્માને ત્યાં બરાબર ગર્ભાન્વિત કરી, અને ત્યારે એમાં ચેતના આવી. તો ભગવાન વગર આ જગતની અંદર કોઈ વસ્તુ, ચેતન તત્વ આવી શકતું નથી. ઓકે. આગળ કહે છે કે જેઓ સૌથી મહાન છે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અનન્ય ભક્તિ દ્વારા પ્રાપ્ત થઈ શકે છે. કોણ સમજી શકે આ? બરાબર. અનન્ય ભક્તિ દ્વારા. બરાબર. અને પોતાના ધામમાં વિદ્યમાન રહે છે, છતાં સર્વત્ર વ્યાપેલા છે, અને એમની અંદર બધું જ છે. ભગવાન ધામમાં છે પણ બધું જ ભગવાનની અંદર છે. ખાલી ભગવાન કહી દે તો થોડું ચાલે. આનું આ ઉદાહરણ આપણે લેવલ 1માં પણ લઈએ છીએ, ખબર છે ને? બ્રહ્માંડ લીલા, ભગવાનનું બ્રહ્માંડ દર્શન. મોઢું ખોલ કૃષ્ણા, બરાબર, માટી ખાધી છે ને, મોઢું ખોલ. બરાબર. અને મોઢું ખોલે છે તો અનંત બ્રહ્માંડનું દર્શન યશોદા માતાને કરાવે છે ને કૃષ્ણ. બરાબર. તો બધું જ ક્યાં છે? ભગવાનની અંદર છે. તો તેમ છતાં મારા વડે ઉત્પન્ન બધી વસ્તુઓ મારામાં સ્થિત રહેતી નથી. હું બધું ઉત્પન્ન કરું છું, પણ એવું નથી કે બધું મારામાં સ્થિત છે ને હું જ એનું મેનેજ કરું છું. અર્જુન, તું મારા યોગેશ્વરી નતું, તું જો સર્વ જીવોનું પાલન કરતા હું છું, સર્વત્ર હું વ્યાપ્ત છું, છતાં હું આ જગતનો અંશ નથી. થોડુંક કામ આપણે એવું લાગે ને કે ભગવાન કંઈક બોલે છે, ઊંધું ઊંધું બોલતા હોય એવું લાગે છે. બરાબર. પણ એવું નથી. આ જ અચિંત્ય ભેદાભેદ છે કે ભગવાન ઓરિજિનલી હંમેશા ગોલોક વૃંદાવન ધામમાં બિરાજે છે. આ તમે યાદ રાખો. કૃષ્ણ ઓરિજિનલી ક્યાં છે? ગોલોક વૃંદાવન ધામ, મુરલી મનોહર સ્વરૂપે હંમેશા ત્યાં લીલા કરે છે. એવું નહીં કે રામ તરીકે આવ્યા તો ત્યાં બધું બંધ થઈ ગયું, ભાઈ હાલો તાળા મારી દો, હું જાઉં છું. નહીં, ત્યાં ચાલુ જ છે લીલાઓ. પણ અહીંયા જયારે આવે છે તો ત્યાં પણ છે. એટલે ભગવાન કહે છે કે બધી વસ્તુ મારામાં સ્થિત રહેતી નથી. તું મારા ખાલી યોગેશ્વર્યને જો. હું બધા જીવોનું પાલન કરતા છું. હું સર્વત્ર વ્યાપ્ત છું. સર્વત્ર વ્યાપ્ત કોણ હોય? ભગવાન વિષ્ણુ. કૃષ્ણના જ પૂર્ણ અવતાર વિષ્ણુ તરીકે હું સર્વત્ર વ્યાપ્ત છું. છતાં હું આ જગતનો અંશ નથી, કારણ કે હું જ તો સર્જનનો મૂળ સ્ત્રોત છું. મેં બનાવ્યું છે, મેં બનાવીને મૂકી દીધું છે, અને મેનેજ કરે છે મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, સર્જન, પાલન, સંહાર. આ બધું મેં એમના ઉપર છોડ્યું છે. એ બધું કરી રહે. હવે એવું નહીં કે આ બધું છોડ્યું છે ભગવાનનું કઈ ધ્યાન નથી, ક્યાંય જે કરવું એ કરો. નહીં. ભગવાન ઉપદ્રષ્ટા અનુમંતા છે. એ પાછા હૃદયમાં બેઠા બેઠા જોવે છે કે શું ચાલે છે શું નથી ચાલતું. અને ગોલોક ધામમાં પણ બિરાજે છે. આ ભગવાન અચિંત્ય. આ ચિંતન કરવું બહુ અઘરું છે. આ સમજવું થોડુંક ડિફિકલ્ટ છે. એટલે જ આને કહેવાય અચિંત્ય ભેદાભેદના શ્લોકો છે. ભગવાન બધું ઉત્પન્ન થયું, પણ છતાં પણ ભગવાન એની અંદર નથી. ભગવાન આ બધું, તમે ઓલું એટલાસ વાળો ફોટો જોયો છે, રોમન દેવતા છે એટલાસ, ઓલી જૂની એટલાસની સાયકલ આવતી ને એમાં હતા એ દેવતા હોય ને, આવી રીતના આમ પૃથ્વીનો ગોળો આમ ઉપાડીને આમ નમી ગયા હોય, અને આમ કેવાય થાકી ગયેલો ચહેરો હોય, તમે જોયું હોય તો. એટલે એવું નથી કે ભગવાન આ બધું સર્જન કર્યું અને ભગવાન છે થાકી ગયા છે. ભગવાન કે ના ના, એ તો બધું મારા વિસ્તાર, મારી શક્તિ, મારા અંશ અવતારો, પૂર્ણ અવતારો, શક્ત્યાવેશ અવતારો, યુગ અવતારો, લીલા અવતારો, મનોવંતર અવતારો, એ બધું કરશે. આઈ એમ બિઝી વિથ માય ડિયર ડિવોટીઝ. બરાબર. હું તો મારા પ્રિય ભક્તોના સાનિધ્યમાં ગોલોક વૃંદાવન ધામમાં હંમેશા બિઝી છું, ભગવાન કહે છે. અને જેવી રીતે સર્વત્ર વહેનારો પ્રબળ વાયુ હંમેશા આકાશમાં સ્થિત રહે છે, એવી રીતે ઉત્પન્ન થયેલા સર્વ પ્રાણીઓને મારામાં રહેલા છે. બધા ક્યાં છે? ભગવાનમાં છે. બ્રહ્માંડ એટલે
બ્રહ્માજીનું ઈંડું એવું કહેવાય. બ્રહ્મ અંડ, બ્રહ્માજીનું ઈંડું. એમાં જે હવા વહે છે, સ્વતંત્ર થઈને હવા જે ઘૂમે છે, પણ એ બ્રહ્માંડની બહાર જઈ શકે નહીં. બરાબર, આ બ્રહ્માંડની બહાર હવા જઈ શકતી નથી. બરાબર, ઇવન આ બ્રહ્માંડમાં પૂરી સ્વતંત્રતા નથી. બરાબર, એટલે ભગવાન કહે છે સર્વ પ્રાણીઓ છે એ મારામાં રહેલા છે. પણ કેવી રીતના લાગે આપણને સ્વતંત્રતા? બરાબર, પણ કેવી સ્વતંત્રતા છે? તો કે આંશિક સ્વતંત્રતા છે. જેવી રીતના વાયુની જે સ્વતંત્રતા છે, જેમ કે એક રૂમની અંદર હવા હોય, તમે તમારા એસી નું રિમોટ કંટ્રોલ થી તમે હવાને કન્ડિશન કરી શકો, એટલે જ એને એર કન્ડિશન કહેવાય. તમે ઠંડી કરી શકો, તમે ગરમ કરી શકો. એર કન્ડિશન, કન્ડિશન એટલે બદ્ધ. એવી રીતના આપણને સ્વતંત્રતા પણ છે, પણ કેવી સ્વતંત્રતા છે? ભગવાન કહે છે આંશિક સ્વતંત્રતા છે, કન્ડિશન સોલ છે આપણને. બરાબર, થોડી સ્વતંત્રતા છે, જેમ હવાને સ્વતંત્રતા છે. બરાબર, એટલી આપણને સ્વતંત્રતા છે. ઓકે, એટલે આપણે આ સમજવું જોઈએ. પ્રભુપાદા સમજવા માટે ઘણા બધા રેફરન્સ પણ આપે છે, તમે વાંચજો. બૃહદારણ્યક ઉપનિષદના રેફરન્સ છે, તૈત્તરીય ઉપનિષદના રેફરન્સ છે, બ્રહ્મ સંહિતાના રેફરન્સ આ શ્લોકના તાત્પર્યમાં મૂક્યા છે. ઘણા બધા રેફરન્સ મૂક્યા છે. નાનો એવો બ્રેક લઈશું અને પછી એ જ 7 થી 9 જે શ્લોક છે, બરાબર, એ કૃષ્ણની શક્તિ દ્વારા જગતનું જે સર્જન અને જે પ્રલય થાય છે એની ચર્ચાઓ છે. અચિંત્ય ભેદાભેદના જે મુખ્ય શ્લોક છે પૂરા થયા, અને બાકીના જે શ્લોક છે હમણાં આપણે બ્રેક પછી કવર કરીશું. કોણ કીર્તન લેશે? હરે કૃષ્ણ. ઉર્મિલા માતાજી. યસ માતાજી, પ્લીઝ, ઓવર ટુ. યશોમતી નંદન વ્રજવર નાગર ગોકુલ રંજન કાન ગોકુલ રંજન કાન ગોપી પરાણ ધન મદન મનોહર કાલિય દમન વિધાન કાલિય દમન વિધાન અમલ હરિ નામ અમિય વિલાસા વિપિન પુરંદર નવીન નગર વર વંશીવદન સુવાસા વંશીવદન સુવાસા વ્રજ જન પાલન સુરકુલ નાશન નંદ ગોધન રખવાલા નંદ ગોધન રખવાલા ગોવિંદ માધવ નવનીત તસ્કર સુંદર નંદ ગોપાલા સુંદર નંદ ગોપાલા યમુના તટ ચર ગોપી વસન હર રાસ રસિક કૃપામય રાસ રસિક કૃપામય શ્રી રાધા વલ્લભ વૃંદાવન નટવર ભક્તિ વિનોદ આશ્રય ભક્તિ વિનોદ આશ્રય યશોમતી નંદન વ્રજવર નાગર ગોકુલ રંજકાન ગોકુલ રંજન કાન હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે રામ રામ હરે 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 કૃષ્ણ સર્વને.
હરે કૃષ્ણ. ખૂબ સરસ માતાજી, ખૂબ સરસ. સરસ પ્રેક્ટિસ કરી છે તમે ગાવાની. રેકોર્ડિંગ કરવું જોઈએ એકચ્યુઅલી, તો કે આમાં તો રેકોર્ડિંગ થયું જ છે અત્યારે, બરાબર. આ યુટ્યુબમાં તો રેકોર્ડિંગ રહેશે હંમેશા આ ક્લાસની અંદર, પણ તમારે પણ એનું રેકોર્ડિંગ કરીને સરસ કરતાલ સાથે ગાવું જોઈએ. સરસ છે, જેથી આપણે ભવિષ્યમાં ટેમ્પલમાં જઈએ તો ત્યાં તમને આ લાભ મળી શકે. ભગવાનની સામે ગાવાનો, બરાબર, શુદ્ધ ભક્તોને સંભળાવવું, એ પણ એક લાવો છે. ઓકે, સરસ પ્રેક્ટિસ કરજો હજુ કરતાલ સાથે. ખૂબ સરસ, થેન્ક યુ. તો આગળ વધીશું. એ જ અચિંત્ય ભેદા ભેદ જે આપણી સમજની પરે છે, બરાબર, એવા શ્લોકોની ચર્ચાઓમાં આગળ વધીએ. હવે ભગવાન કહે છે, હે કુંતી પુત્ર, કલ્પના અંતે સમગ્ર ભૌતિક સર્જન મારી અંદર પ્રવેશે છે. તમને યાદ છે ને, ગઈકાલે આપણે ચર્ચા કરી છે. એક કલ્પ એટલે કેટલો સમય થાય, મને કહો તો તમે. એક કલ્પ એટલે 1000 યુગ. 1000 યુગ. ઓકે, બોલો બોલો, હજી થોડુંક. 1000 એટલે 1000 કયા યુગ? સતયુગ, દ્વાપર યુગ, ત્રેતા કે કલયુગ? ચતુર્યુગ. બધા યુગો ભેગા, બધા યુગોનો સરવાળો. 1000 હા. ચતુર્યુગ. 1000 ચતુર્યુગ, અથવા એને કહેવાય 1000 દિવ્ય યુગ. દિવ્ય યુગ. એટલે 1000 દિવ્ય યુગ એટલે એ કેટલો સમય થાય? હું આંકડામાં નથી પૂછતો, 432 કરોડ વર્ષ. ના, આંકડામાં નથી પૂછતો. 1000 દિવ્ય યુગ એટલે એ સમય આમ બરાબર કોના સંદર્ભમાં એ વાત થઈ રહી છે એકચ્યુઅલી? બ્રહ્માજીનો એક દિવસ. હા, બ્રહ્માજીના એક દિવસ. એટલે અહીંયા જે ચર્ચા છે એ મિની પ્રલયની ચર્ચા છે. હું તમને એ સમજાવું છું કે આ ચર્ચા આપણે થઈ ગઈ 8મા અધ્યાયની અંદર. ભગવાન એ જ સમજાવી રહ્યા છે કે એક કલ્પ જે પૂરો થાય એટલે બ્રહ્માજીનું એક દિવસ પૂરું થાય, બ્રહ્માજીને જે વિરાટ પડે, તો સમગ્ર ભૌતિક સર્જન છે એ મારી અંદર પ્રવેશ કરે છે. ભગવાન ગર્ભોદક્ષાય વિષ્ણુની અંદર, અને કલ્પના આરંભમાં હું તેને મારી શક્તિથી પુનઃ ઉત્પન્ન કરું છું. અહીંયા ચર્ચા છે અચિંત્ય ભેદાભેદ તત્વની. કૃષ્ણ બોલે છે મારી, બરાબર, પણ અહીંયા આપણે સમજવાનું છે ગર્ભોદક્ષાય વિષ્ણુ, કારણ કે એ કૃષ્ણ જ છે. કારણ કે આગળ ભગવાને જે કીધું ને, બરાબર, કે હું અહીંયા છું પણ ખરી અને નથી પણ ખરો, બરાબર, એ બધા શ્લોક ઉપરથી અહીંયા આપણે ચર્ચા કરી શકાય. તો ભગવાન કહે છે કે અંદર પ્રવેશે છે અને કલ્પના આરંભમાં હું તેમને ઉત્પન્ન કરું છું. એટલે કે જયારે બ્રહ્માજીનો સવાર પડે, મોર્નિંગ થાય, બરાબર, તે બધા ફરીથી, એટલે ઘણા બધાને એમ થાય કે ભક્તિ કરો કે ના કરો શું ફેર પડે, બધાને એક દી મરી જ જવાનું છે ને. પણ બધાનું મરવું અને ભક્તનું મરવું એમાં ફેર છે, બરાબર. બીજા બધા મરવાના છે તો આગળ જતા અલગ અલગ 84 લાખ યોની પ્રાપ્ત થવાની છે, બરાબર. તો ઘણા બધા એમ કે ક્યાં જોવા ગયું છે કે આગળ 84 લાખ યોની પ્રાપ્ત થાય ન થાય? તો શાસ્ત્રમાં લખ્યું છે, અને શાસ્ત્રમાં લખેલું આજ સુધી બધું જ 100% કોઈ શ્લોક આજ સુધી કોઈ શ્લોક ખોટો પાડી શક્યું નથી. શાસ્ત્રમાં ગાયનેકોલોજી વિશે શ્રીમદ ભાગવતમની અંદર કપિલ દેવના જે ભગવાન કપિલના ઉપદેશો, એમના જે માતા એમને આપેલા ઉપદેશો તમે વાંચો તો એમાં માસિક ગર્ભ વિશે, વિકાસ વિશે ચર્ચા છે ભાગવતની અંદર, બરાબર. કે માતાના ગર્ભમાં બાળક 1 મહિનાનું હોય તો આવું હોય, 2 મહિનાનું હોય તો આવું હોય, 3 મહિનાનું આવું હોય, આ મહિને આ ખાવે, આ મહિને એનું બ્રેન ડેવલપ, આ બધું એ ભાગવતમાં વર્ણન છે, બરાબર. આજે જયારે ગાયનેક બ્રાન્ચ મેડિકલ સાયન્સ ડેવલપ થઈ અને હવે લોકો સોનોગ્રાફી કરે છે, તો સેમ ટુ સેમ વસ્તુ કહી રહ્યા છે કે આટલા મહિને આ વિકાસ થાય ને આટલા મહિને આ વિકાસ થાય. કહેવાનો મતલબ એ છે કે આની પહેલા મેં તમને કીધું હતું કે સાયન્ટિસ્ટો પ્રૂવ કરી શકે તો સારું, અને ના પ્રૂવ કરી શકે તો એનો મતલબ એવું નથી કે શાસ્ત્ર ખોટું નથી. કારણ કે શાસ્ત્રમાં અત્યાર સુધી જે કંઈ આપ્યું છે એ બધું ધીમે ધીમે સાયન્ટિસ્ટો પ્રૂવ કરી રહ્યા છે અને પોતાના નામે પેટન્ટ કરાવી રહ્યા છે. નહીં, આ પેટન્ટ અમારી છે, અમે આની શોધ કરી છે. તો કોઈ ક્રિએટ કરી શકતું નથી. ક્રિએશન કોનું છે? કૃષ્ણનું છે. આ સમજવાની જરૂર છે. તો જેને ભક્તિ નથી કરી એને એમ થાય કે ના ના હવે એ મરી જાય ને આપણે મરી જાય ને બધું ગતિ હરખી જ છે, તો ગતિ સરખી નથી, ફરક છે, બરાબર. કારણ કે આ રોટેશન સતત ચાલુ રહેવાનું છે, બરાબર. અને ફરીને આયા જન્મ થવાનો છે, ફરીને મૃત્યુ થવાનો છે, નીચલી યોની, ઉપરની યોની, બરાબર. તો જે કંઈ બનાવવામાં આવ્યું છે
એ મારામાં નિર્ભર કરતું નથી, કારણ કે એના માટે મેં બધું અલગ અલગ મેનેજમેન્ટ મૂકેલું છે. આ ભગવાનનું ઐશ્વર્ય છે. 8મા શ્લોકમાં ભગવાન કહે છે, સંપૂર્ણ દ્રશ્ય જગત મારે આધીન છે. જે કંઈ તમે જોઈ રહ્યા છો મારા આધીન છે. મારી ઈચ્છાથી જ આપમેળે એ પ્રગટ થયા કરે છે અને મારી ઈચ્છાથી જ અંતે વિનાશ પામે છે. અનંત બ્રહ્માંડો પ્રગટ થાય છે ખાલી મહાવિષ્ણુના શ્વાસ બહાર કાઢવાથી. કૃષ્ણને કઈ એના માટે અલગ પ્રયત્ન કરવાની જરૂર નથી, આપમેળે થાય છે. બરાબર. અને અંતે બધું જ એનામાં વિલીન પણ થઈ જાય છે. બ્રહ્માજીનું સંપૂર્ણ આયુષ્ય પૂરું થઈ જાય એટલે કે 1000 દિવ્ય યુગ, બરાબર, એટલે કે 1 દિવસ થાય. એને તમે મલ્ટીપ્લાય કરો 30 એટલે 1 મહિનો થયો. એને મલ્ટીપ્લાય કરો 12 એટલે 1 વર્ષ થયું. અને એને મલ્ટીપ્લાય કરો 100, બરાબર, તો એ 100 વર્ષ થયા. પણ આ દિવ્ય યુગ છે એ તો 12 કલાક જ છે, એટલે એને ગુણ્યા તમારે 2 કરવા પડે, બરાબર, તો એ બ્રહ્માજીની 24 કલાક થાય. બરાબર. એટલે 1000 દિવ્ય યુગ એટલે 43,20,000 વર્ષ. એ બ્રહ્માજીની 12 કલાક, એને ગુણ્યા 2 કરો તો એ 24 કલાક થઈ ગઈ. એને ગુણ્યા 1000 કરો ત્યારે બ્રહ્માજીનો 1 દિવસ થાય. અને એને ગુણ્યા 30 કરો તો મહિનો થાય. એને ગુણ્યા 12 કરો તો વર્ષ થાય. અને એને મલ્ટીપ્લાય કરો 100. એટલે આમ જોઈ તો લગભગ 3,11,040 અબજ વર્ષ બ્રહ્માજીના થાય. કેટલા? 3,11,040 અબજ વર્ષ. 311 બિલિયન ટ્રિલિયન વર્ષ, જે કઈ તમે ગણતરી કરી શકો. એ સાદી ગણતરી આ છે કે 3,11,040 અબજ વર્ષ બ્રહ્માજીનું આયુષ્ય. પણ આ આયુષ્ય કેટલું? તો કે ખાલી મહાવિષ્ણુનો શ્વાસ બહાર લેવો અને અંદર લેવો એટલે આ બ્રહ્માજીના આયુષ્ય પૂરા. બરાબર ને? 3,11,040 અબજ વર્ષ પૂરા થઈ ગયા. 2 શ્વાસ વચ્ચેનો આટલો અંતરાલ છે, અચિંત્ય છે ને? કઈ રીતના વિચારી શકે? ખાલી એક શ્વાસ બહાર કાઢે, શ્વાસ અંદર લે, આટલો સમય પસાર થઈ જાય. તો વિચાર કરો કે ગર્ભોદક્ષાય વિષ્ણુજીને નાભીમાંથી જે કમળ ઉત્પન્ન થયું એની ઉપર બ્રહ્માજી બેઠા અને એ કમળની દાંડીમાં 14 લોકનું નિર્માણ કર્યું છે. તો કમળની દાંડીની પહોળાઈ કેટલી? એની અંદર એવા કેટલાય સૂર્ય એની અંદર આવી ગયા. એમાં સૂર્ય આવી ગયા, ચંદ્ર આવી ગયા, પૃથ્વી, એમાં સ્વર્ગ આવી ગયું, ઉપરના બધા ગ્રહ, ખાલી કમળની દાંડીમાં. તો કમળની દાંડી કેટલી? તો ગર્ભોદક્ષાય વિષ્ણુજીની નાભી કેવડી, અને તો ગર્ભોદક્ષાય વિષ્ણુ પોતે કેવડા, અને એ તો એક બ્રહ્માંડમાં જ બિરાજમાન છે પાછા. તો પછી મહાવિષ્ણુની સાઈઝ કેવડી? તો પછી કૃષ્ણ કેવડા હશે? અચિંત્ય. બરાબર. ચિંતન કરવામાં આપણી બુદ્ધિ ને આપણું મગજ ને આપણા કેલ્ક્યુલેટર આ બધા બંધ થઈ જાય. એટલે આ બધા શ્લોક કેવા છે? અચિંત્ય ભેદાભેદના છે. બરાબર. સમજવું ઘણીવાર મુશ્કેલ પડે, પણ જો શ્રદ્ધા હોય, ભક્તિ હોય તો ધીમે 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 સમજાઈ જાય છે. આગળ કહે છે, ધનંજય સર્વ કર્મો મને બાંધી શકતા નથી. હવે એવું નથી કે ભગવાને શ્વાસ બહાર કાઢ્યો ને બ્રહ્માંડ ઉત્પન્ન થયા, શ્વાસ અંદર લઈ લીધા, બધા બ્રહ્માંડનો નાશ થઈ ગયો, પ્રલય કર્યો. તો કે પ્રલય કર્યો તો ભગવાનને પાપ લાગશે એટલે એનું કર્મનું બંધન થઈ ગયું. ના ના ના, ભગવાન કે મને કોઈ કર્મનું બંધન નથી. બરાબર. હું જાણે કે ઉદાસીન રહેલો હોઉં. ઉદાસીન એટલે એવું નહીં કે આમ ટેન્શનમાં ભગવાન આવી ગયા, ડિપ્રેશનમાં. ઉદાસીન, અહીંયા ઉદાસીન નો મતલબ એ છે કે બધું એની મેળે ચાલ્યા રાખે છે. બરાબર. આઈ એમ બિઝી વિથ માય ડિયર ડિવોટી. હું મારા પ્રિય ભક્તોના સાનિધ્યમાં ગોલોક વૃંદાવન ધામમાં બિરાજમાન છું. બાકીનું બધું એની મેળે ચાલે છે. મારે એના માટે કોઈ સ્પેશિયલ પ્રયત્ન કરવો પડતો નથી. એટલે ઉદાસીન હોવ તેમ આ સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. મેં આપી દીધી છે સેવાઓ, અલગ અલગ સેવાઓ છે. વિષ્ણુજીની સેવા, મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ, બરાબર, આ બધાની સેવા, બ્રહ્માજીની સેવા. મેં અલગ અલગ દેવી દેવતાઓને પણ બનાવી નાખ્યા છે. ઇન્દ્ર હોય, વરુણ હોય, ચંદ્ર હોય, સૂર્ય હોય, એ બધાની સેવા. હવે એ બધાને કામ કરવાનું છે, પણ યસ આ બધા ઉપર નજર મારી છે. બરાબર. પણ એવું નથી હું સતત એમાં જ બિઝી છું, હું ટેન્શનમાં છું કે આ બધું કરશે નહીં કરે, બરાબર કરશે નહીં. આઈ એમ બરાબર. હું મારા ગોલોક વૃંદાવન સદૈવ વિરક્ત. બરાબર. તો ભગવાન કૃષ્ણ જે આ સર્જન કરે છે તો ભગવાન એમાં ગૂંચવાયેલા નથી આપણી જેમ. બરાબર. ભગવાને બધું સર્જન કર્યું છે તો ભગવાને બધી સેવાઓ પણ સોંપેલી છે. મયા અધ્યક્ષેણ પ્રકૃતિ. આગળના શ્લોકમાં ભગવાન કહે છે કે આ પ્રકૃતિ જે છે એ કોના અંડરમાં કામ કરે છે? તો કે સુયતે સચરાચર. ચર અને અચર
ચર એટલે સાદી ભાષામાં કઈક જે ચરવા જાય એને ચર કહેવાય, મતલબ જે હાલી શકે ને એને ચર. એમાં બધા હાથ પગ વાળા હોય, પ્રાણીઓ હોય, આપણે હોય, મનુષ્ય હોય, આ બધા ચર. અને અચર એટલે કે જે ચરવા ના જતા હોય. કોણ? વૃક્ષો, પહાડો, આ બધા અચર કહેવાય. તો ચર અને અચર શુયતે સચરાચરમ મયા અધ્યક્ષેણ, મારા અધ્યક્ષતાની હેઠળ. કોણ છે? તો કે પ્રકૃતિ. આગળ આપણે જોયું હતું ને, દેવીએ સામગુણમયી મમ માયા દુરતયા, મારી માયા છે. કોની માયા? દેવી કોની છે? કૃષ્ણની છે. ઘણા બધા એમ કે કૃષ્ણ છે એ માયામાં આવી ગયા, તો થોડો એનો જન્મ થાય એ મરી ગયા. નહીં નહીં, મયા અધ્યક્ષેણ પ્રકૃતિ. આખી જે પ્રકૃતિ જે છે ને, એનો હું અધ્યક્ષ છું, એનો હું સ્વામી છું. હેતુના અને કોંતેય જગત પરિવર્તતે. આ ભૌતિક પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે, સર્વચર અચર બધા જીવોને ઉત્પન્ન કરે, અને એના શાસન હેઠળ જગતનું વારંવાર સર્જન થાય, વિનાશ થાય. સ્પષ્ટ કહે છે ભગવાન કે મારી દેખરેખ હેઠળ, બરાબર. મતલબ કૃષ્ણ છે સર્વ કાર્યોથી અલિપ્ત રહે છે, છતાં પણ કેવા છે? સર્વોપરી છે, દેખરેખ હેઠળ થાય છે. એવું ને? બરાબર કે ના ના, કૃષ્ણને ખબર નથી, દેખરેખ હેઠળ છે. બરાબર. શ્રીલ પ્રભુપાદજી તાત્પર્યમાં એક ઉદાહરણ પણ આપે છે કે ધારો કે સુગંધી ફૂલ હોય, એને ઘ્રાણ શક્તિ, મતલબ જે નાક દ્વારા તમે સૂંઘો, બરાબર, તો સુગંધનો તમને નાકમાં સ્પર્શ થાય, પણ એનો મતલબ એવો નથી કે ડાયરેક્ટ તમારે ફૂલને અડવા જવું પડે, કે નાકને બરાબર ફૂલની અંદર ઘુસાડ દેવું પડે. નહીં, બરાબર. વિધાઉટ એનો સ્પર્શ સુગંધ આવે. એમ ભગવાનનો ડાયરેક્ટ અહીંયા ભલે સ્પર્શ ના હોય, પણ ભગવાનના મહાવિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ, કાળોદક્ષાય વિષ્ણુ દ્વારા ભગવાનનું આ સર્જન છે, સતત સર્જન, પ્રલય, વિનાશ, પાલન એ સતત હંમેશા ચાલુ રહે છે. એટલે ભગવાનની દેખરેખ વગર ભૌતિક પ્રકૃતિ કશું કરી શકતી નથી, છતાં પણ ભગવાન સર્વ ભૌતિક કાર્યોથી કેવા છે? અલિપ્ત છે. ઓકે. હવે આના પછીનો જે વિભાગ છે ત્રીજો, 11 થી લઈને 25. આ જે વચ્ચેનો વિભાગ હતો 4 થી 10 શ્લોક, અચિંત્ય ભેદાભેદ વાળો વિભાગ હતો. પેલા તો ભગવાને એ જ કહી દીધું કે સમજાશે એને કે જેને મારા પ્રત્યે ઈર્ષા નહીં હોય. આ પેલા તો કહી અને પછી જે શ્લોક ચાલુ કર્યા હતા અચિંત્ય ભેદાભેદ વાળા, બરાબર ને? એટલે આપને ખબર પડે ને કે આપણી ભક્તિ કેટલી દ્રઢ છે, બરાબર. એટલે આપણે હજી ભક્તિ એટલી દ્રઢ ના હોય, આપણું ચેન્ટિંગ એટલું સારું ના થતું હોય, આપણી માળા એટલી બરાબર થતી ન હોય, આપણા મંગલા આરતી રેગ્યુલર થતી ન હોય, શાસ્ત્રમાં ગુરુમાં એટલી શ્રદ્ધા હજી આપણને હોય નહીં, એટલે આપણને શ્લોક હજી એટલા સમજાય નહીં, બરાબર. પણ સમજાઈ જશે. ક્યારે? ધીમે ધીમે. ભગવાને કીધું ને, ટોટલ ઈર્ષા લેસ થઈ જશું ને, પછી ધીમે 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 બધા શ્લોક આપણને સમજાઈ જશે. એટલે પેલા ભગવાને પેલા જ કહી દીધું કે સમજવું મુશ્કેલ છે, હું તમને જે આગળ પીરસી રહ્યો છું એ કયું હતું? 4 થી 10. હવે 11 થી લઈને જે 25 શ્લોક છે, ભગવાનના વિભિન્ન પ્રકારના જે ઉપાસકો જે છે, ભગવાન એની વાત કરે છે. ભગવાન ખાસ તો જે લોકો કૃષ્ણને સામાન્ય માણસ માને છે ને, ભગવાન પેલા એની વાત કરે છે. 11મો ને 12મો શ્લોક. મોટા ભાગના તમે જો બહાર પ્રચાર કરવા જાઓ, તમને આવા લોકો છાસવારે મળશે સતત, કે ભાઈ કૃષ્ણ ક્યાંથી ભગવાન હોય, એનો જન્મ થયો હતો, દ્વારકા તીર્થમાં મરી ગયા. આ બધા પાસે આ એક જ વાત છે, પણ એ સમજી જ નથી શકતા, બરાબર, કે ભગવાનનો કોઈ જન્મ નથી. ક્યારે ભગવદ ગીતા ખોઈલી હોય તો ખબર પડે. કૃષ્ણે કેટલી વખત ભગવદ ગીતામાં કીધું છે? 4થા અધ્યાયની અંદર ભગવાને કીધું ને અર્જુનને, અર્જુન અજો અપી સન અવયાત્મા ભૂતાનામ ઈશ્વરો અપી સન. અર્જુન, મારો કોઈ જન્મ નથી, મારું કોઈ મૃત્યુ નથી. અવ્યય આત્મા, અર્જુન, મારા શરીરનો ક્યારે નાશ ના થાય, હું તો એવું શરીર ધરાવું છું, અવ્યય આત્મા, બરાબર. તો ભગવાન કેવી રીતના આવો તમે? સંભવામી આત્મમાયા અર્જુન, હું તો મારી યોગ શક્તિ દ્વારા આવું છું, હું તો આવું છું, હું જાઉં છું, હું લીલા કરવા માટે આવું છું. શું કામ આવો છો પ્રભુ તમે? હું તમને બધાને પ્રેમ કરું છું, હું તમને શીખડાવવા અને સમજાવવા માટે આવું છું કે આ દુઃખાલયમ છે, આ જગત કેવું છે? દુઃખાલયમ અશાશ્વતમ. તો શું કરવાનું? તો કે તમે એવી જગ્યાએ આવો ને કે જ્યાં આ દુઃખ ના હોય, બરાબર. ક્યાં આવી પ્રભુ? તો કે યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ મમ. ગઈકાલે આપણે ધામની વાત કરી, બરાબર. એ ધામ કોનું છે? કૃષ્ણનું, જેને ઘણા અક્ષર કહે, જેને ઘણા અપ્રગટ કહે, બરાબર, જેનું નામ ગોલોક છે, જેને વૈકુંઠ કહેવામાં આવે, જેને સાકેત કહેવામાં આવે. કોનું ધામ છે? કૃષ્ણનું ધામ. ત્યાં આવો. તો કૃષ્ણ એટલા માટે આવે. શું કામ રામચંદ્રજી આવે, કૃષ્ણચંદ્રજી આવે? બરાબર,
પણ લોકો સમજી નથી શકતા. એટલે ભગવાન કહે છે અવજાનંતી મા મૂઢા માનુષીમ તનુ માશ્રિત. માનુષીમ મનુષ્ય તનુ માશ્રિત, મનુષ્ય શરીર લઈને હું આવું ને તો અવજાનંતી મા મૂઢા, કે મૂર્ખ લોકો, મૂઢ એટલે મૂર્ખાઓ, ઓછી બુદ્ધિ વાળાઓ. ભગવાન કે ઓછી બુદ્ધિ વાળાઓ ઉપવાસ કરે, ઉપહાસ કરે, મારી મજાક કરે. બરાબર. એટલે ભગવાન કહે છે શું કામ? તો કે જાણતા નથી. પરમ ભાવમ અજાનંતો, મારો એ પરમ ભાવને જાણતા નથી. કયો પરમ ભાવ પ્રભુ? મમ ભૂત મહેશ્વર, હું જ બધા ભૂત એટલે કે બધા 84 લાખ યોની જે જીવો છે ને એનો એકમાત્ર હું ઈશ્વર છું. સચરાચર ના સર્વોપરી સ્વામી તરીકે મને ઓળખતા નથી. એટલે એ લોકોને એવું લાગે છે કે મારો જન્મ થયો અને હું અહીંથી મારી લીલા પૂરી કરીને જતો રહ્યો તો એને એમ થયું કે હું મરી ગયો, એટલે હું ભગવાન હોય નહીં. કારણ કે નથી જાણી છે. એ કેવા છે? ભગવાન એના માટે શબ્દ વાપરે છે મૂઢા, મૂર્ખ લોકો છે, ઓછી બુદ્ધિ વાળા લોકો છે. બરાબર. આ દુનિયાની ખાસિયત છે. આમે ખરેખર જે ભગવાન છે ને એને ભગવાન તરીકે નહીં માને, બાકી બધાને ભગવાન તરીકે સ્વીકારશે. બાબા ચમત્કાર બતાવશે, જય હો બાબાજી કી જય હો, આમ કરીને બરાબર રુદ્રાક્ષ કાઢશે, આમ કરીને કંકુ કાઢશે ને જય હો બરાબર ભભૂતિ કાઢશે, બરાબર. એને આપણે ભગવાન માની લઈશું. પણ જે ખરેખર જે ભગવાન છે એને આપણે માનશું નહીં. એટલે શાસ્ત્રની અંદર ભાગવતમ અને રામચરિતમાનસ બે ની અંદર ભગવાનને કપટ મનુષ્ય તરીકેનો સંબોધન થયું છે. રામચંદ્રજીનું સેમ સંબોધન છે વાલ્મીકીજીએ વાલ્મીકી રામાયણમાં કર્યું છે. કપટ મનુષ્ય, કે તમને એવું લાગશે કે મનુષ્ય છે, એ મનુષ્ય છે નહીં. સેમ વસ્તુ તમે ભીષ્મદેવની સ્તુતિ વાંચશો ને, સ્કંદ પહેલો શ્રીમદ ભાગવતમ, ત્યારે ભીષ્મદેવ છે ને એ યુધિષ્ઠિર મહારાજને કહે છે અર્જુન, યુધિષ્ઠિર તને એવું લાગે છે તારે બાજુમાં જે કૃષ્ણ ઉભા છે એ તમે બે મામા ફીના ભાઈઓ છો ને તારો ભાઈ છે એવું લાગે છે તને? તું ઓળખતો નથી, આ નારાયણ છે, આ જ આદિ નારાયણ છે, અનંત બ્રહ્માંડના સ્વામી તારી બાજુમાં ઉભા ને એ જ છે. હું ઓળખું છું, તું નથી ઓળખતો. કોણ કે છે? સ્વયં ભીષ્મદેવ કે છે કે તને એવું લાગશે કે તારી સાથે આ મોટા થયા છે, તને એવું લાગશે બરાબર કે આ રાજપાટ સંભાળે છે ને રાજા છે ને બરાબર, પણ નહીં. એ કપટ મનુષ્ય છે. એ આપણને આપણી વચ્ચે હોય તેવું લાગે કે આપણા માના એક છે, પણ એ કપટ મનુષ્ય છે. અર્જુન એ મનુષ્ય નથી, એ સ્વયં ભગવાન છે, પૂર્ણ પુરુષોત્તમ છે, ઠાકોરજી છે. સ્વયં ભીષ્મદેવ કહે છે, સ્વયં કુંતી મહારાણી કહે છે. બરાબર. તો લોકો ઉપવાસ કરતા હોય છે અને ત્યારે પણ કરતા હતા, એવું નથી. કૃષ્ણ જયારે આવ્યા ત્યારે પણ કહેતા હતા ને, દુર્યોધન, દુશાસન, આ તો માયાવી છે, આ તો છલિયો છે, પકડી લો કે આને. દુશાસન દુર્યોધન કહે છે ને, શાંતિદૂત બનીને ગયા હતા ત્યારે. તો આવા કેટલાય લોકો છે, મૂર્ખાઓ છે કે જે ભગવાનની બરાબર મજાક ઉડાવતા હોય, કૃષ્ણને માનતા ન હોય. બરાબર, ઠીક છે, બરાબર. હવે જેવી જેની બુદ્ધિ, એટલે ભગવાન કહે છે મૂઢા. આની પેલા આપણે લેવલ માં એક ઉદાહરણ લીધું હતું. જેલમાં જેમ પ્રાઇમ મિનિસ્ટર આવે, શેના માટે આવે પ્રાઇમ મિનિસ્ટર, પ્રેસિડેન્ટ? શેના માટે? તો કે ભાઈ કોઈની સજા ઓછી કરવી હોય તો મને કહો કે કોઈનામાં કઈ સુધારો આવે તો આપણે એની સજા ઓછી કરીએ. પ્રેસિડેન્ટ વિઝિટ એટલા માટે કરે. પ્રેસિડેન્ટ વિઝિટ એટલા માટે કરે કે બધી વ્યવસ્થા તો બરાબર છે ને જેલની અંદર, ખાવા પીવાનું બધું આ લોકો બરાબર તો આપે છે ને, તો વ્યવસ્થા જોવા માટે આવે. મૂર્ખ લોકો એવું માની લે કે ના પ્રેસિડેન્ટ પ્રાઇમ મિનિસ્ટર આવ્યા ને અને આપણી જેમ કઈક 400 BC કરી લાગે છે, આ જેલમાં આવ્યા જો આપણી જેમ. એટલે આ મૂર્ખાઓ એવું માને કૃષ્ણ ને રામ આવ્યા ને માયામાં પડી ગયા, ભગવાન નથી. ભગવાન તો નિરાકાર છે, અને નિરાકાર છે બરાબર, એ સાકાર સ્વરૂપ ના લઈ શકે. બરાબર, નિરાકારમાં એટલી શક્તિ ના હોય કે પોતાનું એક સાકાર સ્વરૂપ પણ હોય. બરાબર, સમજી નથી શકતા. કારણ કે સાકાર માની લઈએ તો સેવા કરવી પડે, સેવા કરવી હોય તો દાસ બનવું પડે. દાસ બનવું કોઈને ગમતું નથી, એટલા માટે ત્યાં જન્મ થયો છે. બરાબર, બધાને સ્વામી બનવું છે. એ જ મોટી ઈર્ષા છે આપણી. એટલે ભગવાન કહે છે કે મને જાણતા બોલો. આ જે અવજાનંતી, 3 શબ્દ બહુ મહત્વના છે. જાનંતી, અજાનંતી અને બીજું અવજાનંતી. આ 3 શબ્દ બહુ મહત્વના છે. જો એક તો જાનંતી, કે તમે કૃષ્ણને તત્વતઃ જાણતા હોય તો બહુ સારી વાત છે. જન્મ કર્મ ચમે દિવ્યમ એવમ યો વેતિ તત્વતઃ. કૃષ્ણને તત્વતઃ જાણવાની કોશિશ કરતા હોય, સમજતા હોય કૃષ્ણને, તો એ ધી બેસ્ટ. બરાબર. તો એમાં મુક્તિ 100% ગેરંટી. 4.9 માં ભગવાને કહી દીધું છે કે જે જાનંતી વાળા જે લોકો છે એની મુક્તિ થઈ જશે, એને હું મારા ધામમાં લઈ જઈશ. અજાનંતી વાળા લોકો કે જે
નથી જાણતા, કૃષ્ણ વિશેનું સંપૂર્ણપણે અજ્ઞાન, પણ કૃષ્ણનો ઉપહાસ નથી કરતા, નથી જાણતા. પ્રભુપાદ અમેરિકા ગયા તો એવા એવા લોકો હતા જે કૃષ્ણને ઓળખતા જ નહોતા, બરાબર, પણ એને કઈ કૃષ્ણ પ્રત્યે દ્વેષ પણ નહોતો, કારણ કે કૃષ્ણને જાણતા નહોતા, ઓળખતા નહોતા, કોઈ દ્વેષ નહોતો. તો પ્રભુપાદ એને સમજાવ્યું અને એ લોકોએ રિસર્ચ કર્યું. પ્રભુપાદે કીધું કૃષ્ણ ભગવાન છે, બરાબર. પ્રભુપાદે વેદો આપ્યા, ઉપનિષદો આપ્યા, પુરાણો આપ્યા, એ લોકો એનું સ્ટડી કર્યું. તમને શું લાગે છે આ બધા અમેરિકનો બધા હોય એ લોકોએ પ્રભુપાદે કીધું માની લીધું હશે તરત? બરાબર, કેટલા રિસર્ચ કર્યા. આપણે તો શું કરી શકીએ એટલું એ લોકોએ આપણા વેદો ઉપનિષદો પુરાણો રિસર્ચ કરી અને પછી એ આવ્યા, બરાબર, કે નહીં બરાબર છે, પ્રભુપાદ સમજાવે છે કૃષ્ણ ભગવાન છે, યસ રાઈટ. ત્યારે એનું ગુરુ શરણ લીધું એ લોકોએ, બરાબર. તો આ અજાનંતી વાળા લોકો હતા, એનો પણ ઉદ્ધાર થઈ શકે. જાનંતી વાળાનો તો કન્ફર્મ છે, અજાનંતી વાળા જે કોરી પાટી છે એનોય થઈ શકે ઉદ્ધાર, પણ જે અવજાનંતી વાળા છે ને, અવજાનંતી, જે જાણે પણ છે રામ અને કૃષ્ણ છે અને છતાંય એવો પ્રચાર કરી રહ્યા છે કે ના કૃષ્ણ રામ ભગવાન નથી, ભગવાન કોઈક બીજું છે, આને કહેવાય અવજાનંતી. અને આવા અવજાનંતી વાળા લોકો રહ્યા ને, ભગવાન એને નર્કની યોનિમાં નાખે છે. તમે જાણો છો આવા જાણીને કેટલાય પણ અવગણના કરે. જાણીને પણ અવગણના કરવી. યસ પ્રભુ, જાણીને પણ અવગણ, એને તો નર્કની યાતનાઓ મળશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તમે એમ કહો છો કે અમારા આચાર્ય જે છે એને ભગવાન વિષ્ણુનો સાક્ષાત્કાર થયો, એને વિષ્ણુનો સાક્ષાત કરીને જ્ઞાન આપ્યું અને એ જ્ઞાનને તમે પછી આપો છો અલગ અલગ નામ સ્વરૂપે, બરાબર, અને પછી તમે એ જ્ઞાનમાં એવું લખો છો કે વિષ્ણુ ભગવાન નથી. તમને જ્ઞાન આપનારા લક્ષ્મીનારાયણ છે. તમે 12 લક્ષ્મીનારાયણનો ફોટો મૂકો, વિગ્રહ મૂકો, બરાબર, તમે કપડામાં લક્ષ્મીનારાયણનો તમે બરાબર ઓલું પહેરો અને તમે એમ કહો કે એ ભગવાન નથી. આને કહેવાય અવજાનંતી. અને બધી જગ્યા આ થઈ રહ્યું છે, બધી જગ્યાએ, બરાબર. રાધા કૃષ્ણને સેન્ટરમાં મૂકવાના, ધીમે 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 સેન્ટરમાંથી સાઈડમાં લાવવાના, સાઈડમાં લાવીને કાઢી નાખવાના. પછી કોને ભગવાન બનાવવાના? તો કે જ્યાં પોતાનો મિથ્યા અહંકારનો સંતોષ પ્રાપ્ત થાય એને, બરાબર. પોતાના ગુરુ હોય, બરાબર, પછી એના ચેલા આગળ બને, એના ચેલા આગળ ભગવાન બનતા થઈ જાય છે ને. એક સંપ્રદાય એવો પણ છે જ્યાં શરૂઆત રાધા કૃષ્ણથી થઈ, બરાબર, પછી એના ગુરુને ભગવાન બનાવ્યા અને આજે સંપ્રદાયના 42 ફાટા છે. કેટલા? 42, 42. શું કામ ફાટા પડ્યા? તો કે બધાને ભગવાન બનવું છે. હવે બધાને ભગવાનની બાજુમાં ફોટો જોઈ છે, ભગવાન જેવો જ અને ભગવાન જેવડો જ. બધાને પોતાને ભોગ લગાડવાળા છે, બધાને પોતાને હાર પહેરવા છે. આ મિથ્યા અહંકારને સંતોષ કરવા માટે કૃષ્ણના સાઈડમાં, આને કહેવાય અવજાનંતી. એટલે આવા લોકો આપણને લાગે કે આ બહુ ધાર્મિક છે, સારા છે, તિલક કરે છે, સફેદ કપડા પહેરે છે, કેસરી કપડા પહેરે છે, ખોટું નથી બોલતા, પણ એની જે કેટેગરી છે ને એ કેટેગરી અવજાનંતી છે. અને આવાથી તો દૂર રહેવાનું. આના કરતા અજાનંતી હોય ને નો વાંધો નહીં, ખબર જ નથી તો તમે એને પ્રેચ કરી શકો, સમજાવી શકો. અવજાનંતી વાળા તો હંમેશા કૃષ્ણની ઈર્ષા કરશે, બરાબર. તો આવા જે લોકો છે કયા? અવજાનંતી વાળા, જે કૃષ્ણને સામાન્ય મનુષ્ય માને છે. તો ભગવાન કહે છે કે એની ગતિ શું થાય? તો ભગવાન કે મોઘ આશા, એની બધી આશાઓ કેવી જશે? વ્યર્થ. એના મનોરથો કોઈ દી પૂર્ણ ભગવાન કે નહીં થાય. મોઘ કર્માણો, એના બધા જે કર્મ છે, બરાબર, પુણ્ય કર્મ, એ બધા કેવા થશે? અલ્ટિમેટલી વેસ્ટ, બરાબર. મોઘ જ્ઞાના, તમે ગમે એટલું રાજયોગનું જ્ઞાન લઈ લ્યો, ગમે એટલી ભઠ્ઠીમાં બેસી જાઓ, ગમે એટલું તમે કરો, પણ છેલ્લે કેવું થશે? મોઘ જ્ઞાના. તમારું જ્ઞાન ક્યાં જશે? અલ્ટિમેટલી મૃત્યુ સમયે કઈ કામ નથી આવવાનું. મોઘ. અને રાક્ષસીમ આસુરીમ ચેવ, બીજું બધું તો ઠીક છે, આવા લોકો છેલ્લે રાક્ષસીમ આસુરીમ ચેવ, એની જે વિચારો છે કેવા થઈ જતા હોય છે? ટોટલ નાસ્તિક, ટોટલ, બરાબર. તમને આવા અનુભવ થશે, મને તો આવા ઘણા બધા અનુભવ થાય છે. આવા લોકોને આપણે મળીએ ને, એ રામનો વિરોધ કરતા હોય, કૃષ્ણનો વિરોધ કરતા હોય, શાસ્ત્રોનો વિરોધ કરતા હોય, અને ન બોલવાના શબ્દો પણ રામ અને કૃષ્ણ વિશે બોલતા હોય છે. શાસ્ત્ર સમજી નથી શકતા ને, એટલે એ ટોટલ આસુરી અને નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાતા હોય છે. તો ભગવાન આગળ કહે છે કે એનું બધું અલ્ટિમેટલી વ્યર્થ જવાનું છે. મોઘ આશા, મોઘ કર્મણો, મોઘ જ્ઞાન, કમ્પ્લીટલી વેસ્ટ, બરાબર. એટલે ભગવાનની જે દિવ્યતા જે લોકો જાણતા નથી એની કોઈ આશા નથી, બરાબર. એનો ઉદ્ધાર થવાનો કોઈ આશા નથી. એટલે અવજાનંતી વાળાનો ઉદ્ધાર ક્યારેય થઈ શકે નહીં.
બરાબર. એ તો પ્રભુપાદ જેવા આચાર્ય આવે ને સમજાવે ને એની પોતાની કઈક સુકૃતિઓ હોય, સાંભળે. એકચ્યુઅલી હું હમણાં મારી 2 દિવસ પહેલા જે હું તમને કહેતો હતો સંપ્રદાયના લોકો સાથે ચર્ચા થઈ ને, એમાં એક માતાજી હતા. એ માતાજી પેલા આવ્યા અને એની સાથે મારી ચર્ચા થઈ એટલે એને ચાલુ કર્યું કે પરમાત્મા આમ છે ને પરમાત્મા તેમ છે ને. એટલે મેં કીધું પરમાત્મા એટલે કૃષ્ણ. એટલે એ થોડી વાર એને બ્રેક મારી. પછી મને કે પણ અમે કૃષ્ણને ભગવાન તરીકે નથી માનતા, પ્રેમથી મને કહેતા હતા. મેં કીધું કેમ નથી માનતા? તો કે એનો જન્મ થયો ને મૃત્યુ થયું. પછી મેં એને બધું સમજાવ્યું. જો કૃષ્ણનો જન્મ થાય મૃત્યુ થાય તો ધ્રુવ મહારાજ પણ કૃષ્ણની ભક્તિ કરતા હતા અને એ તો અનંત વર્ષો પહેલાની વાતો છે. કૃષ્ણ તો હમણાં થઈ ગયા. અને પૃથુ રાજા જેની ભક્તિ કરતા હતા એ પણ કૃષ્ણ. એમાં તો નામ જોગે કૃષ્ણ છે. જો કૃષ્ણ પેલા કોઈ દી કૃષ્ણ હતા નહીં તો આ બધા નામ શાસ્ત્રમાં કૃષ્ણ તરીકે આવ્યા ક્યાં? વાસુદેવ કૃષ્ણ બહુ ક્લિયરલી છે, પિતાજીનું નામ શીખે છે. તો કૃષ્ણ 5000 વર્ષ પહેલા હતા તો આ પુરાણોમાં વેદવ્યાસજી લાખો વર્ષ પહેલા કૃષ્ણનું નામ કેમ લખી રહ્યા છે? તો આ બધું એને સમજાવ્યું તો એને ખરેખર ગળે ઉતરતું હતું. ના ના, વાત તો સાચી છે. મેં એને કીધું કે કૃષ્ણનું મૃત્યુ થયું તો કૃષ્ણનું કે અગ્નિ સંસ્કાર કે સમાધિ, રામચંદ્રજીનું મૃત્યુ તો રામચંદ્રનું કે અગ્નિ સંસ્કાર કે સમાધિ, ચૈતન્ય મહાપ્રભુની કોઈ સમાધિ અગ્નિ સંસ્કાર કોઈ જગ્યા લોકેશન એ નથી. બરાબર ને? કારણ કે શરીર દિવ્ય છે. તો આ ચર્ચા થતી હતી તો એ શાંતિપૂર્વક સાંભળતા હતા. ના ના, વાત તો બરાબર છે. હું ક્યાંક ગોટે ચડી ગઈ છું, થોડીક વાર એવું થયું. ત્યાં બીજા ભાઈ આવ્યા પાછળથી સફેદ જબ્બો પહેરીને. કે તમે એક ઓલા બીજાને સમજાવો, એક ઓલા બીજાને કે હું અહીં કે આમની બાજુમાં બેહું છું. પછી મારી સામે એ બેઠા. પછી મારી એક શબ્દ સાંભળે નહીં. હું બોલું તો એનું જ ચાલુ રાખે. કૃષ્ણ એ કે દીકરો છે ને દીકરો કોઈ દી બાપ ના બની શકે. આટલી જ વસ્તુ, નવી કોઈ વસ્તુ જ નહીં. બાપ દીકરો ના કહેવાય કે દીકરો બાપ ના બને, દીકરો બાપ ના બને. બસ આ જ ચર્ચા. મારી વાત જ ના સાંભળે. મેં કીધું જય શ્રી કૃષ્ણ, હરે કૃષ્ણ. હવે તમારે સાંભળવું જ ના હોય, બરાબર. હંમેશા ચર્ચા મેં કીધું 2 બાજુ થવી જોઈએ. એવું નહીં તમે જ બોલશો ને હું સાંભળીશ, તમે બોલો હું સાંભળીશ, હું જવાબ આપીશ તમે સાંભળો. પણ નહીં, સાંભળવું જ નથી. કારણ કે સાંભળી તો વળી ક્યાંક ડાયવર્ટ થઈ, એકાદા કન્વર્ટ થઈ જશે તો અહીંયા એવા છે ને 2-4 ને કન્વર્ટ કરીને લઈ જશે તો ઉભા કરીને લઈ ગયા ઓલા બેનને. અને કહેવાય અવજાનંતી. એટલે આવા લોકોનો તો સંગ પણ નહીં કરવાનો. એ તમારો ઉદ્ધાર થતો હશે તોય નહીં થવા દે. આનું એક્ઝામ્પલ હું તમને આપું છું. ઓલા બેનમાં થોડી સુકૃતિ હતી તો કૃષ્ણ વિશે, કારણ કે મૂળ તો આપણે બધા રામચંદ્રજી કૃષ્ણના ભક્તો છીએ જન્મથી, એટલે એવું નથી. પણ આપણા આ બધા એવો કચરો મગજમાં ભરી દીધો હોય ને એટલે આપણું થોડુંક ડાયવર્ઝન છે. ફરીથી એ બરાબર ફૂંક મારે કોઈ, બરાબર ફૂંકણી લઈને, એટલે તરત જ કૃષ્ણ ભક્તિ પ્રગટ થાય. જેમ પ્રભુપાદે ફૂંક માર્યું અમેરિકા જઈને, એટલે થાય જ. અને ઓલાને ખબર હતી કે આનામાં થશે એટલે આવીને કે ના ના તમે કે ઓલા બીજાને ટેકલ કરો. એ કોઈ પ્રશ્ન નહીં પૂછે. બાકીને કોઈ પ્રશ્ન પૂછતા નહોતા. હું એક પ્રશ્ન પૂછતો હતો એટલે એને તકલીફ પડતી હતી. એટલે હું ઉભો થઈને હરે કૃષ્ણ મેં કીધું. એટલે આવા લોકો છે કેવા છે? અવજાનંતી. આવા લોકોનો સંગ નહીં કરવાનો. સંગ કરવો હોય તો પછી એની સામે એને કાઉન્ટર શ્લોક આપવાના, જેથી એ ઉભા થઈને વયા જાય. આ તો સંગ કરી શકાય. નહીં તો પ્રોબ્લેમ એ થાય કે એ આપણા ઉપર હાવી થઈ જાય. હાવી થઈ જાય તો આપણી અધોગતિ થઈ જાય. ઓકે, તો આગળ જે 13મો જે શ્લોક છે, અત્યાર સુધી આપણે જે જોયું એ કેવા લોકોનું જોયું? તો કે જે કૃષ્ણને ભગવાન તરીકે નથી માનતા, જે કૃષ્ણને સામાન્ય માણસ માને છે, જે નિરાકારવાદીઓ છે. આ બધી ચર્ચાઓ થઈ. હવે જે આગળ જે 13મો શ્લોક છે એ કૃષ્ણને જે માને છે એની ચર્ચા થશે. પણ એ આપણે આવતીકાલે લેવાના છે, જેને મહાત્મા તરીકે ઓળખવામાં આવે છે. એ ચર્ચા આપણે આવતીકાલે સવારે સેમ ટાઈમ 8 વાગે લઈશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ ભગવદ ગીતા ચૈતન્ય ચરિતામૃત શ્રી રામાયણ જી की जय. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा हरे